श्रीगुरुन् वैष्णवान् च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्तवृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण सारे भक्तों ने। हरे कृष्ण। तो आज આપણે શરૂ કરીએ લેવલ 2 નો અધ્યાય નંબર 9 રાજગુહ્ય યોગ અથવા પરમ ગુહ્ય જ્ઞાન. હવે આ અધ્યાયમાં આપણે 5 વિભાગમાં ડિવાઈડ કરેલો છે. આજે આપણે પહેલો, બીજો અને ત્રીજો વિભાગ કવર કરશું. તો પહેલા વિભાગથી શરૂ કરીએ, જેમાં 1 થી 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભગવાન શ્રી કૃષ્ણના બારામાં જે પરમ ગુહ્ય જ્ઞાન જો આપણે મેળવવું હોય તો આપણે બી કઈ લાયકાતો મેળવવી જોઈએ, અને જે આ લોકો લાયકાત નથી મેળવતા એ લોકોની ગતિ શું થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા શ્લોકમાં કહેશે. તો હવે આ અધ્યાય શરૂ કરતા પહેલા આપણે શોર્ટમાં રિકેપ કરી લઈએ. આપણે ક્વિકલી જે 8મો અધ્યાય કવર કર્યો છે એનું નામ હતું ભગવત પ્રાપ્તિ. તો એ અધ્યાયમાં આપણે શું જાણ્યું? કોઈ મને કહી શકશે? શોર્ટમાં એકદમ ફટાફટ આપણે રિકેપ કરીએ. આપણે 1 કે 2 મિનિટનો ટાઈમ લઈ લઈએ, 2-3 ભક્તો તરફથી સાંભળી લઈએ આપણે. હરે કૃષ્ણ. કોણ શરૂઆત કરશે? બહુ અગત્યનો અધ્યાય હતો, બહુ સરસ અધ્યાય હતો. જી લલિત પ્રભુજી, આપ હેન્ડ રેઝ કર્યો છે, આપ બોલી શકો છો. આપણે સતત ભગવત ભક્તિ કરવી જોઈએ, અને અંત સમયે એટલે પ્રણય કાલે તો ખાસ ભગવાનનું નામ લેવાથી પરમધામની પ્રાપ્તિ થાય. ઓકે, ધન્યવાદ પ્રભુજી. આપને થોડીક હિન્ટ આપી દો. આપે જે કીધું એમાં એક પાસો આપણે કવર થયો. ટોટલ આપણે મેઇન 4 પાસા છે. એમાં આપણે 4 સાઈડ છે. આપણે જે અધ્યાય 8માં આપણે જાણ્યું બહુ સરસ રીતે, જો 4 ચીજ આપણે સમજી લઈએ, જેમ આપણે કર્મયોગ 3જો અને 5મો અધ્યાય કમ્પ્લીટ કર્યો પછી જેમાં આપણે 5 ગોલ્ડન રૂલ જાણ્યા હતા, એવી રીતે પણ આપણે જાણવું જોઈએ કે ભાઈ મરતી વેળા અથવા મરતી સમયે આપણે કેવી રીતે ભગવાનનું સરસ રીતે નામ લઈએ તો આપણને, અથવા તેના માટે તૈયારી આપણે આજથી અથવા અત્યારથી આ ક્ષણથી કેવી રીતે કરવી જોઈએ. એમાં 4 બાજુ હતું. તો આપણે જે કીધું એમાં એક બાજુ કવર થઈ. હજી કોઈ મને કહી શકે આપણે કેવી રીતે બાકી શું જાણ્યું એમાં? હરે કૃષ્ણ. જલ્દી લેશું તો સરસ રહેશે. આપણે એમાં થોડી હિન્ટ આપી દો કે 4 જણની આપણે સ્ટોરી લીધી આપણે, અને 4 નામ યાદ રાખો. એ 4 નામ યાદથી આપણે 4 ચીજ જો કવર કરીએ તો આજની તારીખમાં આ ક્ષણથી આપણે આપણી જાતને તૈયાર કરી શકીએ મૃત્યુ માટે, અને મૃત્યુ સમયે પણ આપણે પણ ભગવાનનું, કેવળ ભગવાનનું આપણે નામ અથવા સ્મરણ લઈ શકીએ. 4 જણની સ્ટોરી લીધી તેમાં આપણે, અથવા 4 જણના દાખલા લીધા, અથવા 4 જણના નામ લીધા હતા આપણે.
ભરત મહારાજ, ભરત મહારાજ બરોબર. ઓકે, એના તરફથી અજામિલ, આપણે અજામિલ બરોબર. પરીક્ષિત મહારાજ, પરીક્ષિત મહારાજ બી લઈ શકીએ. ચાલો, ઓકે, વેરી ગુડ. અને સૌથી પહેલો પાસો, સૌથી પહેલી સ્ટોરી આપણે કવર કરી હતી એમાં, એ બહુ અગત્યની છે આપણા બધા માટે. ભરત મહારાજ, ગાંધીજી, હા, સૌથી પહેલી સ્ટોરી ભરત ગાંધીજી મહારાજ. ગાંધીજીનું નામ લીધું તો આપણે કે કેવળ અને મળતી વખતે નામ ભીષ્મ મહારાજની સ્તુતિ. પિતામાં બરોબર. એની પહેલા એક સ્ટોરી લીધી આપણે. ગજની, હા, ગજ એટલે હાથીની, 5 પાંડવોની. હા, 5 પાંડવોની. બસ, સૌથી પહેલી સ્ટોરી આ હતી આપણે. ચાલો, આપણા તરફથી બધાથી ઇનપુટ મળ્યું. હવે 4 પાસા બધા જાણી લીધા છે. આપણે 4 જણના 4 નામથી આપણે 4 ચીજ યાદ રાખવાની છે. સૌ પ્રથમ આવે છે યક્ષની અથવા 5 પાંડવની સ્ટોરી, કે આપણે મૃત્યુને છે ને પાછળ ઠેલવાનું નથી. આપણે મૃત્યુ માટે દરેક ક્ષણે, દરેક સેકન્ડે આપણી જાતને તૈયાર રાખવાની છે. અને મૃત્યુને હંમેશા પ્રેમ ભર્યું આપણે સ્વીકારવાનું છે. આ સૌથી પહેલું પાસું. કારણ કે આપણે પાછળ ઠેલીએ છીએ એટલે જ આપણે નબળા પડીએ છીએ. એટલે જ આપણે ભગવાન શ્રી કૃષ્ણનું છેલ્લી ઘડી સુધી નામ નથી લઈ શકતા. એટલે કે સૌથી પહેલું પાસું છે કે ભાઈ આપણે દરેક ક્ષણે આપણે મરવા માટે રેડી રહેવું જોઈએ. આપણે કે મૃત્યુને આપણે આવકારવાનું છે, સ્વીકારવાનું છે અને પ્રેમપૂર્વક એને આપણે એક્સેપ્ટ કરવાનું છે. એટલે એ માટે ઘણી વાર કહેવાય છે ને કે ટ્રીટ એવરી ડે એઝ ઇફ યોર લાસ્ટ ડે. દરેક દિવસ તમારો છેલ્લો દિવસ છે, અથવા તો દરેક ક્ષણ તમારી છેલ્લી ક્ષણ છે, એવી રીતે આપણે જીવવાનું છે. એ આપણે સૌથી પહેલું પાસું. પછી બીજું, જેમ આપણે બધાએ કીધું, ભરત મહારાજની સ્ટોરી લીધી આપણે, તો ડેફિનેટલી એ પણ આપણે ખ્યાલ રાખવાનું છે. મળતી વખતે જેવા ભાવો રહેશું, મનમાં રાખશું, એવો આપણને આવતું જન્મનું શરીર મળશે. બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ સર્વે પોતાને મ્યુટ રાખજો, જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. એટલે કે બીજી સ્ટોરી આપણે ભરત મહારાજથી યાદ રાખવાનું છે. સૌપ્રથમ આપણે હંમેશા પોતાની જાતને મરવા માટે રેડી રાખવાની છે. બીજું એ કે ભાઈ ભરત મહારાજની જેમ જે ભાવ લાવશું એવા ભાવ આપણને શરીર મળશે. અને ત્રીજું, પછી જેમ આપણે અજામિલની સ્ટોરી લીધી કે ભાઈ આપણે જો મરતી વખતે બી ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈએ, સ્મરણ કરીએ, અને એની સાથે સાથે આપણે ગાંધીજીનો બી એક્ઝામ્પલ એડ કરી શકીએ છીએ. પરીક્ષિત મહારાજનો બી આપણે એક્ઝામ્પલ એડ કરી શકીએ છીએ. આ ત્રણેય આપણે ત્રીજા પાસામાં આવી ગયા, કે એવા ભાવ, એવા આપણા મનમાં વિચારો, એવી રીતે ભગવાનનું સ્મરણ જો આપણે કરશું તો ડેફિનેટલી આપણે ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકશું. અને ચોથું ચીજ એ છે કે ભાઈ આપણે જ્યારે બી આપણે એના માટે પ્રયાસ કરવો પડે. એના માટે પ્રયાસ કરવા માટે શું છે કે એવી રીતે તો થવાનું નથી. એટલે કે આપણે નિરંતર આજની ઘડીને, આજની સમયથી જ આપણે કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન અથવા ભગવાનનું સ્મરણ અથવા ભગવાનનું મનનમાં આપણે વિચારને કન્ટિન્યુઅસલી કેળવવાનો છે. તો જ આપણને અંત સમયે આપણે કેવળ ભગવાનનું સ્મરણ કરી શકશું. અન્યથા એ ચીજ પોસિબલ નથી. એ ભગવાને આપણને 8મા અધ્યાયમાં સરસ રીતે સમજાવી. તો આ 4 પાસા છે. આપણે જો ચારેયને સમજી લઈએ આપણે, તો આપણા માટે મૃત્યુ છે ને બહુ સરળ થઈ જાય. અને આપણા મોક્ષના દ્વાર બી બહુ સરસ રીતે ખુલી જાય. કારણ કે આપણે અત્યાર સુધી જે કર્યું એ બધું આપણે ભૂલી જવાનું છે. આપણે ટોટલી શરણાગતિ લઈ ભગવાનનું સ્મરણ કરતા રહીએ તો આપણે એટલીસ્ટ અંતકાળ સુધીમાં બી આપણો આવતો જન્મ જે છે એ સરસ રીતે સુધરી જાય. અને કદાચ જો મોક્ષ અથવા મુક્તિ મળવાના બી આપણને ચાન્સ છે કે આપણે મળી શકે. એટલે કે સૌપ્રથમ મૃત્યુને હંમેશા આપણે આવકાર્ય અથવા સ્વીકાર્ય માટે રેડી રહેવાનું છે. બીજું, આપણે કે ભાઈ મનમાં કેવા ભાવ કેળવવાના એ આપણે શીખવાનું છે અત્યારથી. ત્રીજું, એ કે કન્ટિન્યુઅસ સતત આપણે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ લેવાનું છે. અને ચોથું, આપણે એના માટે આજથી અથવા આ ક્ષણથી જ આપણે એના માટે તૈયારી કરવાની છે. તો આ જો 4 પાસા આપણે સમજી લઈએ તો પણ આપણો અંતકાળ ઘણો સરસ રીતે આપણે સુધરી જાય. હવે આ રીતે એક સેકન્ડ. સોરી ફોર ધેટ. ઓકે, તો હવે આપણે શરૂ કરીએ આજે 9મો અધ્યાય, પરમ ગુહ્ય જ્ઞાન. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા નહીં, પણ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. અને આ અધ્યાયને આપણે 7મો અધ્યાય અને 9મો અધ્યાયને 7મા અધ્યાયના કન્ટિન્યુએશનમાં તરીકે આપણે 9મો અધ્યાય લઈ શકીએ. જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં કહે છે કે તું મારાથી દ્વેષ કરતો નથી, એટલે હું તને આ જ્ઞાન કહેવા જઈ રહ્યો છું. એના કન્ટિન્યુએશનમાં જ 9મો અધ્યાયમાં પણ છે. કારણ કે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું તને પરમ ગુહ્ય જ્ઞાન કહીશ. અને વચ્ચે 8મો અધ્યાય એટલા માટે આવી જાય છે કારણ કે એ એક લિંક
થિંકિંગ તરીકે આપણે યુઝ કરીએ, કારણ કે અર્જુનના વચ્ચે પ્રશ્ન ઉભે છે કે ભાઈ આ બ્રહ્મ શું છે, અંતકાળે કેવી રીતે આપણે જાણવું, એ બધું જાણવાની ઈચ્છા થાય છે અને એ જાણવું બી જરૂરી હતું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એ પ્રશ્નોના જવાબ આપે છે, પછી જે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં જે કન્ટિન્યુ કરવાના હતા એ 9મા અધ્યાય તરીકે ફરી પાછળથી કન્ટિન્યુ કરે છે આપણે. એટલા માટે આપણે 7મો અને 9મો અધ્યાયની બીજાના કન્ટિન્યુએશન તરીકે લઈ શકીએ અને 8મો અધ્યાય વચ્ચેનો કનેક્ટિંગ લિંક તરીકે આપણે છે, જેમાં આપણે સરસ રીતે જાણી શકીએ છીએ કે મરતી વખતે આપણે કેવી રીતે ભગવાનનું સ્મરણ કરવાનું. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, કારણ કે તું મારાથી ક્યારેય ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવું છું, જેને જાણીને તું સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. હવે આ શ્લોકને છે ને આપણે 3 પાર્ટમાં સમજવાનો છે. સૌપ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, કારણ કે તું મારાથી ક્યારેય ઈર્ષ્યા કરતો નથી. એટલે કે અહીંયાથી એક જાતની છે ને આપણા માટે લાયકાત, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એલિજિબિલિટી કન્ડિશન જે હોય, જે ક્વોલિફાઈંગ કન્ડિશન છે, એ આપણા માટે બેસાડે છે કે આપણે જો યારે ભગવાન શ્રી કૃષ્ણ અથવા આપણે ઈર્ષ્યા મુક્ત થઈ શકીએ, ત્યારે જ આપણે આ પરમ ગુહ્ય મેળવવાને આપણે લાયકાત બની શકીએ છીએ અને આ પરમ ગુહ્ય આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ અને એનું આપણે સમજીને આપણે આચરણ બી કરી શકીએ છીએ. કારણ કે આપણે શું છે, હવે આજના દાખલા તરીકે આપણે સમજીએ કે આજે અત્યારે મોસ્ટલી આપણને બધાના પ્રોબ્લેમ શું હોય છે કે આપણે છે ને પોતાના દુઃખે જેટલા દુઃખી નથી ને, એટલા આપણે બાજુવાળાના અથવા સામેના છે ને સુખેથી આપણે દુઃખી છીએ. આપણું દુઃખ કદાચ હજી ઓછું હશે એનાથી જેટલાથી આપણે દુઃખી હતા હશું, પણ આપણે શું છે, આવી ઈર્ષ્યા ને આવો જે ભાવથી છે ને સામેવાળાનું કંઈ સુખ અથવા સામેવાળાનું કંઈક આપણે જોઈને છે ને વધારે દુઃખી થઈએ છીએ. એક નાનકડું એક્ઝામ્પલ લઈએ. માની લો આપણી પાસે આજે કોઈ પણ એક સરસ મજાનું કોઈ મોડેલની ગાડી છે કે મોડેલ સારો એવો મોડેલ મોબાઈલ ને ફોન ને બધું છે અને આપણે એન્જોય કરીએ છીએ, ભોગવીએ છીએ, બધું કરીએ છીએ. પણ જેવો આપણો બાજુવાળો કે જેવો આપણો કોઈ કલીગ કે જેવો આપણો કોઈ પાડોશી કે જેવો આપણો કોઈ ઓળખીતા પડખીતામાં કોઈ નવું ગાડીનું નવું મોડેલ લીધું હોય છે, આપણી સરખામણીમાં આપણે માનતા હોઈએ કે ભાઈ મારા જેવો જ છે, સમોવડીયો છે, કોઈ નવું ગાડીનું આપણા કરતા ઉચ્ચતર મોડેલ લીધું અથવા કોઈ નવો મોબાઈલ લીધો, તરત આપણા મનમાં વિચાર કેમ એને કેવી રીતે લીધો હશે, ક્યાંથી આવ્યા હશે એની પાસે આવી ત્યાં, કેમ ક્યાં તેને કઈ જરૂર નહોતી તો એને આમ કર્યું. એટલે તરત આપણે મનમાં છે ને આ બધા પહેલા તો ક્વેશ્ચન્સ આવે, પછી એમાંથી કંઈક ને કંઈક આપણે પોતપોતાની જાતનું આપણે પૃથ્થકરણ કરીએ અને પછી એક જાતની આપણા મનમાં પછી જો આપણે ઈચ્છા આપણે તૃપ્ત ન કરી શકતા હોય ત્યારે કે ભાઈ માની લો આજે આપણી પાસે એક સરસ મજાનું કોઈક મર્સિડીઝ ને C ક્લાસ છે, હવે એને મર્સિડીઝ નો S ક્લાસ લઈ લીધો કે હજી કોઈ એનાથી ઉપરનું મોડેલ લીધું, તરત આપણને એમ થાય કે અત્યારે તો મારાથી આ લેવાય એવું છે નહીં ને. પેલા આપણે આખું એનાલિસિસ કર્યું, પૃથ્થક કર્યું, એટલે પછી આપણને એમ થાય હવે ઈચ્છા થવા માંડે આવી રીતે. એટલે આવી કાંઈ બી કાંઈ આપણને થતી જ હોય છે. એટલે કે આ એના દાખલો લેવાનો મતલબ શું હતો કે આપણે શું છે, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે તો ચાલો આપણે ભક્તિ માર્ગ ઉપર આવી ગયા, આપણે ઈર્ષ્યા નથી કરતા, પણ હજી આવા નાના નાના જે આપણા મનમાં ભાવ હોય છે ને, એ આપણા મનમાંથી હજી હટ્યા નથી. કારણ કે આપણે શું સમજવાનું કે છે, સાચા ભક્ત તરીકે બધામાં સમત્વ ભાવ એટલે કે એક આત્માના જોવાના છે. આપણે આ ભૌતિક દુનિયાના શરીરને, ચીજ વસ્તુઓને બધાને કાંઈ આપણે ઇમ્પોર્ટન્સ આપવાનું જ નથી. પણ જેવું આવી કોઈ આપણા મનમાં આવી જાય છે ને એનાથી આપણને ઈર્ષા જન્મે છે. તો એવી જો કોઈ ઈર્ષા જન્મતી હોય તો પણ આપણે આ પરમ ગુહ્ય જ્ઞાન આપણે મેળવી શકતા નથી અથવા પ્રાપ્ત કરીને બી આપણને એનો કોઈ લાભ થઈ શકતો નથી. એટલા માટે આપણે આવો નાનકડો એક એક્ઝામ્પલ લીધો. કારણ કે ઘણા લોકો કહે કે હું તો ભગવાનથી ઈર્ષા કરતો નથી, પણ ભગવાનથી ઈર્ષા કરવાનો મતલબ અત્યારે આપણે એકદમ લિટરલ મિનિંગ એમ નથી લેવાનો, પણ આવી રીતે આપણા જીવનમાં ઉતારીને જોવાનો છે કે બીજા કોઈ તરફથી બી આપણને બી કોઈ નાની મોટી ઈર્ષા થાય છે કે નહીં, આપણે એ આપણી પેલી અહીંયા લાયકાતી તરીકે આપણે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એટલે કે એઝ એ તેથી એટલે કે એઝ એ રિઝલ્ટ ઓફ ધેટ કે ભાઈ તું નથી મારી ઈર્ષ્યા કરતો, સો ધેટ ફોર હેન્સ તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવું છું. એટલે કે આ જે ભગવાન શ્રી કૃષ્ણ પરમ ગુહ્ય જ્ઞાન આપણને જણાવે છે. હવે ગુહ્ય જ્ઞાન એટલે શું? આપણે જોઈએ છીએ કે ભગવદ્ ગીતામાં આપણને 3 ટાઈપના આપણે ગુહ્ય જ્ઞાન કહી શકીએ. આપણે ગુહ્ય, ગુહ્યતરા અને ગુહ્યતમ. એટલે કે આપણે ગુડ, બેટર અને બેસ્ટ એવી રીતે. ગુહ્ય આપણે જ્ઞાન જે ઓલરેડી અહીં જાણી ગયા કે ભાઈ આપણે બીજા અધ્યાયમાં આપણે શરીર નથી, આત્મા છીએ. પછી હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ બારેમાં સરસ રીતે જાણવાનું 7મા અને 9મા અધ્યાયમાં જાણશું અને એ આપણે બીજું જ્ઞાન છે. 9મા એથી જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણનો આપણા આત્મા, શરીર, હૃદયમાં બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. કે ભાઈ
પરમાત્માનો અંશ આપણા શરીરમાં હૃદયમાં રહેલો છે આત્મારૂપી આપણે ગુહ્ય જ્ઞાન તરીકે લઈ શકીએ. અને ત્રીજું જ્ઞાન છે કે ભાઈ આપણે આપણા જીવનનું લક્ષ્ય જાણવાનું છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભાઈ આપણે ભગવાનની પ્રાપ્તિ કરવાની છે. આ રીતે આપણે કહી શકીએ કે ગુહ્ય ગુહ્યતર અને ગુહ્યતમ આપણને જ્ઞાન મળે છે ભગવદ્ ગીતામાંથી. જે જ્ઞાન આપણને બીજી કોઈ ગમે તેટલી ડિગ્રી કે નોલેજ કે કઈ મેળવી લઈએ, પીએચડી મેળવી લઈએ, આપણને એ ચીજ મળતી નથી. અને સાથે સાથે આપણે ગુહ્ય જ્ઞાન એટલા માટે છે કે આ જેટલા આપણા શાસ્ત્રો છે, વેદો, ઉપનિષદ, વેદાંત સૂત્ર, પછી આપણે પુરાણો, 18 પુરાણો, એ બધામાં છે ને બધું કંઈક ને કંઈક આધ્યાત્મિક જ્ઞાન એમાં સમાયેલું છે. અને એ બધા આધ્યાત્મિક જ્ઞાનનો એકદમ સારાંશ અથવા ટોપ મોસ્ટ સિક્રેટ અથવા ટોપ મોસ્ટ નોલેજ જે છે ને એ આપણે ભગવદ્ ગીતામાં સારાંશ રૂપે બધું ચીજ આવેલું છે. અને એ ભગવાનના મુખેથી નીકળેલું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે પરમ ગુહ્ય જ્ઞાન એટલે કે સરસ મજાનું જે સિક્રેટ નોલેજ આ બધા વેદો, શાસ્ત્રો અને પુરાણો બધામાં જે છે એનું હું તારે સારાંશ રૂપે સરસ રીતે અહીંયા સમજાવી કહી રહ્યો છું. અને હજી કેમાં એડ બી કરે છે કે અનુભૂતિ જણાવું છે. એટલે કે શું છે, એ જ્ઞાનને છે ને આપણે ફીલ કરી શકશું, એ જ્ઞાનને આપણે મહેસૂસ કરી શકશું, એ જ્ઞાનને આપણે રિયલાઇઝ કરી શકશું, એ જ્ઞાનને આપણે અનુભવી શકશું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એની અનુભૂતિ સાથે હું જણાવીશ તને. એટલે કે એવું નથી કે ખાલી થિયોરિટિકલ અથવા ફિલોસોફિકલ જ્ઞાનનું આપણે ચોપડી જ્ઞાન જે કહીએ આપણે એવું નથી જ્ઞાન. આ જ્ઞાન સાથે સાથે આપણે પ્રેક્ટિકલી જેમ સાયન્સમાં લેબોરેટરી હોય, આપણે લેબોરેટરીમાં જઈને એક્સપેરિમેન્ટ કરીને આપણે કેમ પોતે અનુભવી શકીએ, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું તને અનુભવ શકીશ, એવી રીતે મહેસૂસ કરી શકીશ, એ રીતે હું જણાવીશ. એટલે કે આથી બીજી ચીજ આપણે આ શ્લોકમાંથી. અને પછી હવે લાસ્ટમાં કહે છે કે એનું પરિણામ શું આવશે, કે જેને જાણીને તું સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. એટલે કે આ જ્ઞાન જો તું જાણી લઈશ, સમજી લઈશ અને આચરણમાં મૂકી દઈશ તો સંસારના જે બધા કલેશ છે એનાથી મુક્તિ આપણને મળી જશે. એટલે કે સંસારમાં જીવતા જીવત આપણને એક ટાઈપના કહી શકીએ આપણને મુક્તમય જીવન, આપણે ફ્રી જીવન આપણે સરસ રીતે જીવી શકીએ છીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આનો સરસ મજાનો બેનિફિટ અહીંયા વર્ણવે છે. હવે આપણે જોઈએ, આ શ્લોક બહુ સરસ ઇમ્પોર્ટન્ટ શ્લોક હતો, એટલા માટે મેં થોડોક આપણે સમય વધારે લીધો આને સમજાવવામાં, કારણ કે અલગ અલગ પાર્ટમાં આપણે એને સમજવાનું હતું. હવે આપણે બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હજી આના બધા બેનિફિટ વર્ણવે છે. જેમ મેં આગલા શ્લોક અધ્યાયમાં કીધેલું છે, એક સરસ મજાના ગુરુની લાક્ષણિકતા હોય છે કે પેલા જે ચીજ પોતે જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા હોય એના કેરેક્ટરિસ્ટિક ફીચર બતાવે, એના અલગ અલગ ઇમ્પોર્ટન્સ બતાવે, એનો ફળ શું મળશે એ બધું ચીજ વર્ણવે. એટલે કે શું, સામેવાળાને ઇન્ટરેસ્ટ જાગે એમાં, અરે વાહ આટલા સરસ બેનિફિટ છે, આટલા સરસ ફાયદા છે, આટલા સરસ લાભ થાય છે, આટલું બસ મારા માટે હિતકારી છે, તો ચાલ ને આ જ્ઞાન હું મેળવું. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં છે એના બધા બેનિફિટને સમજાવે છે. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યમાં સર્વાધિક ગુહ્ય છે. રહસ્ય આપણે ઓલરેડી સમજી ગયા, બધા શાસ્ત્રોની બધામાં છે એટલા માટે. અને સર્વ વિદ્યાઓનો રાજા છે. સર્વ વિદ્યાઓનો રાજા શું કામે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? કે જેટલી બી બધા શાસ્ત્રોમાં અને બધામાં જે જ્ઞાન આપણે પડેલું છે અને જ્ઞાન જે આપણે બહુ લિમિટેડ પ્રાપ્તમાં કરી શકીએ છીએ, કારણ કે આપણી પાસે બધું મેળવવાનો સમય હોતો નથી. એટલે કે એમાંથી મુખ્ય ઇમ્પોર્ટન્ટ જેમ પોઈન્ટ હોય ને, જેમ આપણે ભણતા હોઈએ ત્યારે આખું ચેપ્ટર વાંચવાનો આપણને ટાઈમ ન હોય, આપણે કે ભાઈ સારાંશ અથવા મેઇન પોઈન્ટ મને કહી દે ને, અથવા તો મેઇન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન શું છે મને કહી દે ને, એ હું વાંચી લઉં એટલે મારું પ્રિપેરેશન થઈ ગયું. તો આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ વિદ્યાઓનો રાજા છે, એટલે કે બધા જ્ઞાન ને બધું ભગવાન શ્રી કૃષ્ણ સંકલીને એને રાજા તરીકે વર્ણવે છે. આ જ્ઞાનને જે ભગવાન શ્રી કૃષ્ણ પ્રદાન કરવા જઈ રહ્યા છે આપણે. અને આપણે બીજા અર્થમાં આજની તારીખમાં આપણે એને એ રીતે લઈ શકીએ આપણે, કે આજે આપણે ભૌતિક દુનિયામાં રહીએ છીએ, આપણે શું સમજીએ છીએ કે બધી વિદ્યા અને બધું જ્ઞાન એટલે શું? તો કે ભાઈ આપણે સ્કૂલ, કોલેજ ને બધામાં જઈએ, જે બધી ડિગ્રીઓ મેળવીએ, ડિપ્લોમા મેળવીએ, માસ્ટર્સ મેળવીએ, ડિગ્રી મેળવીએ, પીએચડી સુધી મેળવીએ, એ બધું આપણું જ્ઞાન અને વિદ્યા છે. પણ એકચ્યુઅલી છે ને એ બધું જ્ઞાન આપણે છે ને અપૂર્ણ છે, અથવા આપણે, કારણ કે એ બધું જ્ઞાન છે ને આજની તારીખમાં બી ડે બાય ડે છે ને ડેવલપ થાય છે, હજી પ્રગતિમાં ઓલામાં છે. આજે જેમ કે ટેકનોલોજીમાં બી આ વર્ઝન આવ્યું, પછી અપગ્રેડ થાય, અપડેશન થાય, એટલે આ વર્ઝન આવે, ઓલું વર્ઝન આવે. એટલે કે છે ને સંપૂર્ણ જ્ઞાન નથી, અને એમ નથી કે પરમાનન્ટ જ્ઞાન છે, અને હંમેશા ચેન્જ થતું જ રહે છે. આજે જેમ કે કોઈ માનો નવો સર્જન બને, અને જે 20-25 વર્ષ પહેલા જે સર્જન હોય એની પાસેથી સાંભળે કે હું આવી રીતે ઓપરેશન કરતો, તો આજનું સર્જન તો સાંભળીને પહેલા એને સરપ્રાઈઝ થાય કે ભાઈ આવી રીતે ઓપરેશન થતા હોય, આવી રીતે તો થઈ જ ન શકે. આ ટેકનોલોજી નહીં, ઓલી ટેકનોલોજી નહીં, આ મશીન નહીં, ઓલા મશીન નહીં, આ શસ્ત્ર નહીં, ઓલા શસ્ત્ર નહીં, અને તમે લોકો ત્યારે આપણે ઓપરેશન કરતા.
તો આપણે સરપ્રાઈઝ થાય કે નહીં? એટલે કે શું છે, આ બધું જ ભૌતિક દુનિયાનું જે જ્ઞાન અને વિદ્યા છે ને એ પૂર્ણ નથી. આપણે એ પ્રોગ્રેસ છે, ડેવલપ કરે છે અને અપડેટ કરે છે અને કરવા દેવાનું થતું રહેશે. પણ જ્યાં સુધી આપણે એ બધી વિદ્યાને મેળવવાની સાથે સાથે આપણે આધ્યાત્મિક જ્ઞાન ન મેળવીએ, એટલે કે પૂર્ણ અપૂર્ણતામાં છે ને ઓર અપૂર્ણતા એડ થાય છે. એ જો આધ્યાત્મિક જ્ઞાન આપણે મેળવીએ ને તો થોડું ઘણું આપણે સરસ રીતે એ જ્ઞાનનો બી બેનિફિટ લઈ શકીએ, એને બી સમજી શકીએ. પણ જ્યાં સુધી આપણે ખાલી ભૌતિક દુનિયાનું જ્ઞાન કેળવતા જઈએ અને ડિગ્રીઓ લેતા જઈએ અને આપણે સમજીએ આપણે બહુ મોટા વિદ્વાન અને જ્ઞાની થઈ ગયા છે, કાંઈ કામનું નથી. સમયના કારણે, અંતરના કારણે એ પણ આપણા માઇન્ડમાંથી ભૂલી જવાય છે. નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજની જેમ, એવી રીતે. અને પછી આપણે એને કોઈ યુઝ થતું નથી. પણ જે આધ્યાત્મિક જ્ઞાન જે છે એ જ્ઞાનને જો આપણે કેળવી લઈએ, સમજી લઈએ, તો એ જ્ઞાન આપણને આપણા જીવનના ઉદ્ધાર માટે ઘણું કામમાં આવે છે. કારણ કે ભૌતિક દુનિયાનું જ્ઞાન આપણી સાથે જવાનું નથી, આપણને કોઈ ફાયદો આપવાનો નથી, આપણને કોઈ ઉચ્ચતર લોકમાં લઈ જવાનું નથી. એ અહીંયા જ જન્મવું છે, અહીંયા જ પ્રગતિ થવાનું છે, અહીંયા જ નષ્ટ થવાનું છે, આપણી સાથે આવવાનું નથી. પણ જો આધ્યાત્મિક જ્ઞાન જે છે એ આપણી સાથે હંમેશા રહેવાનું છે. અને આપણે જેમ કહીએ ને કે ભાઈ આપણે જીવનનો ઉદ્ધાર અથવા ઉચ્ચતર લોકમાં અથવા તો મુક્તિ પામવા માટે પણ એ જ જ્ઞાન આપણને કામમાં આવે છે, બીજું કોઈ જ્ઞાન આપણને કામમાં આવતું નથી. એટલા માટે આપણે કહી શકીએ કે ભાઈ આપણે સર્વ વિદ્યાઓનો રાજા છે, કારણ કે આ આધ્યાત્મિક જ્ઞાન કેળવવું બહુ જ જરૂરી છે. આપણે જે સર્વ રહસ્યમાં રાજકીય જોઈએ છે તે વિશુદ્ધ વિજ્ઞાન છે અને તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં કીધું કે આપણને અનુભૂતિ થશે, આપણે એને ફીલ કરી શકશું. એટલા માટે આપણે એ શુદ્ધ છે, પવિત્ર છે અને આપણે એને રિયલાઇઝ બી કરી શકશું. તેથી તે ધર્મની પૂર્ણતા છે, કારણ કે આપણે આત્માનો આધ્યાત્મિક નેચર જ છે. એના જ આપણે ભગવાનની પ્રાપ્તિ, એટલે કે આંગળી પકડીને આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે એને પાછું પહોંચાડવાનું છે, જે આપણી વિખૂટી પડેલી આત્મા છે. અને એ જ આપણે જો કરીએ તો જે આપણી ધર્મની પૂર્ણતા છે. નહીં તો બાકી બધું જે આપણે ભૌતિક દુનિયાના રિલેટેડ કાંઈ બી કરીએ છીએ, આપણે ધર્મની પૂર્ણતા તરફ આપણે આગળ વધવાનો પ્રયાસ બી નથી કરી રહ્યા. આપણે તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. ડેફિનેટલી અવિનાશી છે, એટલે જ આપણે આજે 5000 વર્ષ થઈ ગયા તેમ છતાં આપણે આ જ્ઞાનને મેળવવાની કોશિશ કરીએ છીએ. અને કાંઈ એમાં અપડેશન કે મોડલ આવ્યું, નવું મોડલ આવ્યું, નવું વર્ઝન આવ્યું, કાંઈ ચીજ નથી. આપણે એઝ ઇટ ઇઝ યથાર્થ રૂપે આપણે એને સમજીએ છીએ અને સમજવાની કોશિશ કરીએ બી છીએ આપણે. અને સાથે સાથે લાસ્ટ બેનિફિટ એ કે છે કે આચરવામાં સુખદ છે, એટલે કે એટલું સરળ છે આચરવામાં કે આપણે કહીએ ને કે ભાઈ અરે વાહ, આટલું સરસ અને આટલું ટોપ મોસ્ટ જ્ઞાન અને આટલી સરસ રીતે જ આપણે આચરી શક્યા હોઈએ અને આટલો મોટો આપણને લાભ મળતો હોય તો શું કામે આપણે નથી આચરતા? એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અને બીજા શ્લોકમાં આપણને બધી આપણી લાયકાત ને બધું સમજાવે છે અને પછી કે છે. હવે ત્રીજા શ્લોકમાં કે છે કે આ બધું વર્ણવ્યા પછી જે લોકો નથી માનતા એ શું થાય છે, એ લોકોની ગતિ શું થાય છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે શત્રુ વિજેતા, એટલે કે અર્જુન, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણમાં માર્ગે પાછા આવે છે. એટલે કે આપણે સરસ રીતે જાણી ગયા અહીંયા, જો આપણે ભક્તિમાં ન પરવીએ, ભગવાનની ભક્તિમાં આપણે ન આપણી જાતને એમાં પ્રવૃત્ત કરીએ તો આપણી ગતિ શું થવાની છે. એકદમ રાઇટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સ્ટેટમેન્ટ આપી દીધેલું છે કે આ જન્મ મૃત્યુના જરા વ્યાધિના ચક્કરમાં જ પડ્યો રહેવાનો છે અને કદાચ હોઈ શકે આપણને આગળ જન્મ મનુષ્ય જન્મ નો બી મળે, કદાચ નીચલી યોનિમાં બી આપણે જઈએ જો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત ન થઈએ તો. આ રીતે આપણે અહીંયા પહેલો પાર્ટ અહીંયા કમ્પ્લીટ થાય છે. પહેલો પાર્ટ લાગે છે આપણને નાનો, પણ બહુ સરસ રીતે સમજીએ આપણે તો આપણને છે ને આગલી જે જર્ની છે ને બહુ આપણી ઈઝી થઈ જાય. કારણ કે બાકી બધા શ્લોકો આપણે થોડું ઘણું આપણે એના માટે સમજી બી ગયા છે અને જસ્ટ ખાલી ભગવાન શ્રી કૃષ્ણ બધું સરસ રીતે વર્ણવે છે. તો હવે આપણે જોશું કે બીજા ભાગ આપણે પર આગળ વધીએ, જેમાં આપણે ચોથાથી લઈને 10મા શ્લોક સુધી આપણે કવર કરશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે આ ભૌતિક દુનિયામાં પોતે વ્યાપક થયેલા છે, એમની શક્તિઓ બારામાં આપણને જણાવશે અને કેવી રીતે બધી જગ્યાએ સમાયેલા છે એ પણ આપણને કહેશે ભગવાન શ્રી કૃષ્ણ. અને એ બધી ચીજથી સમાયેલા છે, આવૃત છે, વ્યાપક છે, છતાં બી પોતે એનાથી અલિપ્ત છે, એ રીતે આપણે સમજશું. આ બધા શ્લોક થોડા ઘણા આપણને કોન્ટ્રાડિક્ટરી લાગશે અથવા વિરોધાભાસી લાગશે, કારણ કે શ્લોકની લેંગ્વેજ એ પ્રમાણે છે. પણ જ્યારે આપણે સમજવાની કોશિશ કરશું અને ઓલરેડી બધા આપણે અત્યારે લેવલમાં મારા ખ્યાલથી ઘણું બધું આપણે સમજી ગયા હશું, તો પછી આપણને આના જે વિરોધાભાસી શબ્દો જે છે એ આપણને સરસ રીતે સમજાશે. તો આમાં ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ સમગ્ર જગત મારા વડે. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આ બધું સમગ્ર જગત વ્યાપક છે, જે આપણે 7મા અધ્યાયમાં બી જાણી ગયા હતા. મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે,
એટલે કે આ બધું ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે, ભગવાન શ્રી કૃષ્ણ જેનું નિર્માણ કરતા છે, ભગવાન શ્રી કૃષ્ણ જેનો રચય કરતા છે, ભગવાન શ્રી કૃષ્ણ જેનું ધારણ કરતા છે, ભગવાન શ્રી કૃષ્ણ જેનો પોષણ કરતા છે, તો પણ એ આપણને અવ્યક્ત રૂપમાં એટલે કે દેખાતા નથી. એટલા માટે કહે છે કે બધી જગ્યાએ વ્યાપક છું, પણ હું મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છું, દેખાતો નથી. એટલે કે ફિઝિકલ પ્રેઝન્સ આપણને દેખાતી નથી. એટલા માટે કે આપણે હજી સમજ્યા ન હોઈએ એટલા પ્રમાણે. કારણ કે આપણે જો 7મા અધ્યાયમાં જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણે બધું કીધું છે, પાણીનો સ્વાદ છું, જમીનનો સુગંધ છું, એ રીતે બી આપણે સમજી શકીએ છીએ. આના દ્રષ્ટાંતમાં આપણે એક એક્ઝામ્પલ બી લઈ લઈએ છે કે માનીને આપણે કોઈ સરસ મજાની કૃતિ હોય, આપણે ચીજ પહેલી વાર જોતા હોય, એક એક્ઝામ્પલ લઈએ બિલ્ડિંગનું, બહુ સરસ બિલ્ડિંગ ને બધું જે છે, આપણે તરત પહેલા શું પૂછીએ, હા આટલું સરસ બિલ્ડિંગ ને આ બધું છે, કેટલું સરસ એક્સટીરિયર છે, કેટલું સરસ પેઇન્ટ કરેલું છે, કેટલું સરસ આકાર છે, કેટલું સરસ બહારનો દેખાવ છે, અંદરથી આટલું સરસ છે, આમ છે, ભવ્ય છે, બધું છે. બધું જાણ્યા પછી આપણો પ્રશ્ન શું થાય, આનો નિર્માતા કોણ છે, કોણે બનાવ્યું છે આટલું સરસ બિલ્ડિંગ, ક્યાં રહે છે એ બિલ્ડિંગ, કોણે ક્યાં કેવી રીતે એને છે બનાવ્યું છે, એ બધા પ્રશ્ન થાય કે નહીં. એટલે કે આ રીતે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઈ કે છે કે બધું મારા થકી બધું જ છે, આ બધું જગત ને બધું એમના થકી છે. આપણે જો આપણે આખું અને જગત એક મોટું બિલ્ડિંગ તરીકે સમજીએ તો પછી આપણને તરત એમ લાગે ને, આ જગત આટલું સરસ છે, જગત આમ છે, તેમ છે, બધું છે, આટલી બધી સુવિધા છે, બધું જે છે. આપણે પૂછીએ કે કોણે બનાવ્યું, ક્યાં છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છું. એટલે કે બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ છે, પણ એ અવ્યક્ત રૂપમાં છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. હવે એ જેમ કે આપણે આ ભૌતિક દુનિયાને આપણે એક મોટું ઘર અથવા મોટું બિલ્ડિંગ તરીકે સમજી લઈએ, તો આમાં બધી ચીજો આવેલી છે. આપણે એટલે કે શું કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ જીવો મારામાં છે. કારણ કે આ બધી ભૌતિક પ્રકૃતિ તો ભગવાન દ્વારા જ છે, અને ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ વ્યાપક છે. અને આ ભૌતિક પ્રકૃતિમાં જ બધા જીવો, વસ્તુઓ, આ તે બધી ચીજ આવેલા છે, પણ હું તેમનામાં નથી. કારણ કે પોતે શું છે, અલગ, પોતે પોતાના વૈકુંઠ ધામમાં એમાં બેઠા છે. અને એ રીતે આ ભૌતિક પ્રકૃતિ એનું નિર્માણ કરી અને એ એના રચયિતા તરીકે, સર્જન કરતા તરીકે, પાલન કરતા તરીકે ઓટોમેટિકલી જે ઓટો સિસ્ટમ બધું જનરેટ કરેલું હોય ને એ પ્રમાણે ચાલ્યા કરે છે. અને એટલા માટે કહે છે કે પરંતુ હું તેમનામાં નથી, કારણ કે પોતે વૈકુંઠ ધામમાં સરસ મજાના આપણે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં બેઠા છે. આ રીતે જો આપણે સમજીએ તો આપણને આની વિરોધાભાસી લેંગ્વેજ થોડી ક્લિયર થાય. પછી ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં કહે છે તેમ છતાં આવી રીતે મારી लिए ત્યાં બેઠા છે, એ રીતે એમ કે છે આપણને કે ભાઈ હું બધામાં હાજર નથી, દેખાતો નથી, અવ્યક્ત રૂપમાં છું, અને હું મારો વૈકુંઠ ધામમાં બેઠો છું. એટલે કે તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ, ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બધી ઉત્પન્ન છે, બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. એ કે ગયા શ્લોકમાં એમ કીધું કે ભાઈ બધું ચીજ મારામાં છે અને હું એનામાંથી અવ્યક્ત રૂપે અલગ છું, તો અહીંયા પાછા એમ કે છે કે ભાઈ બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. આ કેવી રીતે? એટલે આપણને વિરોધાભાસી લાગે ને. તો હવે આમાં એવું છે આપણે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ તો માની લો વૈકુંઠ ધામમાં બેઠા છે. ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું કે ભાઈ આ ભૌતિક જગતમાં જેટલા જીવો ને બધા જે છે એ એમાં સમાયેલા છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે આ ભૌતિક પ્રકૃતિનું આપણને કીધું, પણ એમ તો નથી કીધું કે મારી સાથે એ છે, મારી હારે રહે છે, હું એની હારે રહું છું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરે છે કે બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ તો ત્યાં બેઠા છે, આ પણ એની જ કૃતિ છે, આ પણ એનું જ છે. હવે એવી રીતે આપણે એ જ એક્ઝામ્પલને દુનિયા સાથે કનેક્ટ કરીએ. જેમ કે આપણે એક એક્ઝામ્પલ મકાનનો લીધો. હવે એક માની લો બહુ મોટો બિલ્ડર હોય, આપણે જેમ કે બોમ્બેમાં એક પેલું હીરાનંદીની નામે ફેમસ છે ને, હવે કેટલા બધા કોમ્પ્લેક્સ ને કેટલા બધા બિલ્ડિંગ ને બધું હશે. હવે એનો જે મેઇન માલિક છે એ પાછો કોઈ બીજી જગ્યાએ રહેતો હોય. એવી જ રીતે જેમ કે અલગ અલગ ગ્રુપ છે, પીએસ ગ્રુપ છે, રિયલ્ટર ગ્રુપ છે, કંઈક અલગ અલગ પ્રોપર્ટીના બધા ગ્રુપ છે કે નહીં, જે લોકોની આખા ઓલામાં સિટીમાં, અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં ઘણી બધી પ્રોપર્ટીઓને બધું બનેલું છે. હવે એનો જે મેઇન માલિક હોય એ તો અલગ રહેતો હોય, અલગ. એટલે કે આ બધા પ્રોપર્ટીમાં બધા જીવો અને બધા ઘરવાળા ના ને દેહ મનુષ્ય ને બધા એના જે મકાનો ને બધું બનાવેલા છે, શોપિંગ મોલ બનાવેલા હશે, કોમર્શિયલ પ્રોપર્ટી હશે, રેસિડેન્શિયલ પ્રોપર્ટી હશે, ઘણી બધી એવી પ્રોપર્ટી હશે આખા ગ્રુપની. પણ એનો જે માલિક હોય એ તો અલગ જગ્યાએ બેઠો છે. એટલે કે આ બધા લોકો એમાં સમાયેલા છે, પણ એ લોકો બધા તો એના માલિકની સાથે રહેતા નથી. એટલે કે આપણે એ રીતે બી આને જો સમજીએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા વડેથી ઉત્પન્ન છે, એટલે કે એના માલિકે જ આ બધી પ્રોપર્ટીઓ બનાવેલી છે, પણ બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. એટલે કે એ બધી બિલ્ડિંગો, પ્રોપર્ટીમાં જે બધી વસ્તુઓ હતું એ કઈ ઓલા બિલ્ડરની સાથે તો નથી રહેતા. એવી રીતે આપણે સમજીએ તો ક્લિયર થઈ જાય. મારા યોગ ઐશ્વર્યને તો જો હું સર્વજીવોનો, જો કે હું સર્વજીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું.
હવે આ જો ચીજ આપણે ઓર બીજી રીતે આપણે સમજવી હોય, કારણ કે આ બધી ચીજ આપણે થોડી ક્લિયર કરી લે ને તો આપણને આ જે બધા વિરોધાભાસી જે શબ્દો જે છે એ આપણને સમજાવવામાં બી ઈઝી છે, કારણ કે આપણે પોતે એને સરસ રીતે સમજેલું હોય તો. કારણ કે કાલે ઉઠીને કોઈ આપણને કહે કે ભાઈ આ મને 3 શ્લોક સમજાવો, તો ઘણી વાર છે ને આપણને એવા માણસો મળી જાય છે, ઓ તમે ભગવદ્ ગીતાનો કોર્સ કરેલો છે, ઓ તમે સમજાવો બી છો, તમે ભગવદ્ ગીતાના ક્લાસીસ બી લ્યો છે, વાહ સરસ મજાનું. એક કામ કરો તો મને આ 3 શ્લોક સમજાવો. કારણ કે આ 2-3 શ્લોક છે ને એવા કોન્ટ્રાડિક્ટરી છે ને કે જેને સમજાવવા છે ને બહુ અઘરામાં અઘરું કાર્ય છે. આપણે બહુ અઘરામાં અઘરું ટોપિક આપણને કહી શકીએ આપણે. તો આના સંદર્ભમાં એક આપણે તમને ખ્યાલ હોય તો જો લેવલ 1 આપણે કદાચ કરેલું હશે, એમાં એક આપણે જે અત્યારે ઓનલાઈન કોર્સ ચાલી રહ્યા છે નમનીસર દાસ પ્રભુજીના, એ એક્ઝામ્પલ દ્વારા બી મેં આપને આ ચીજ સમજાવી હતી. તો મારા ખ્યાલથી કોઈને યાદ હશે જે લોકોએ લેવલ 1 મારી સાથે કરેલું હશે. કોણે કરેલું છે, કોઈને યાદ છે? હેન્ડ રેઝ કરી શકો છો. હરે કૃષ્ણ. યાદ છે? ઓકે, ચાલો તો આજે આપણે ફરીથી લઈ લઈએ. આખા શ્લોક સમજવા માટે જ આ ચીજ આપણે ફરીથી લઈએ, કારણ કે આ ચીજ બધી આપણે સમજવી થોડી બહુ જરૂરી છે. માની લો અત્યારે જેમ કે આ ઓનલાઈન ક્લાસ આપણે નમનીસર દાસ પ્રભુજી દ્વારા જે બધા આયોજિત થયા છે, બેંગ્લોરમાં ઇસ્કોન મંદિર છે અને આપણે લાભ લઈ રહ્યા છે. હવે આપણે બધા પોતપોતાની જગ્યાએ અલગ અલગ જગ્યાએ બેઠેલા છે. હોઈ શકે ભારતમાં બી અલગ અલગ જગ્યાએ હશું, વિશ્વમાં બી બધા અલગ અલગ જગ્યાએ બધા બેઠેલા હશે, અને એ પ્રમાણે બધા આપણે ઓનલાઈન ક્લાસીસ બધા કન્ડક્ટ થઈ રહ્યા છે. આપણે બોલીએ છીએ, સાંભળીએ છીએ, એ પ્રમાણે બધા આપણે પ્રવૃત્ત થયેલા છે. પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો, બેકગ્રાઉન્ડ અવાજ થોડો આવે છે એટલે. અને આ બધા ક્લાસીસ ને બધું થઈ રહ્યા છે ને આપણે બધા છીએ. હવે આની પાછળ બધા આપણે એફર્ટ આપીએ છીએ, બધું ટેકનોલોજીનો સપોર્ટ લઈએ છીએ, બધું છે આપણે. પણ જે મેઇન આપણે આ બધાના સંચાલક છે, જે મેઇન આયોજિત છે, જેમના દ્વારા આ બધું જે સંગઠન કરવામાં આવેલું છે, પડદા પાછળ બી ઘણા લોકો વોલેન્ટિયર લોકો કામ કરે છે, એ લોકો પણ પોતપોતાનો પાર્ટ ભજવે છે, ક્વિઝ કરે છે, સોલ્વ કરે છે, આપણે પછી વોટ્સએપ ગ્રુપને થાય છે, મેસેજ મોકલે છે, પછી આપણે જેમ કે સાધના ચાર્ટ ને બધું આપણે થાય છે, અને લેવલ 1 માં બી ઘણા બધા એવા ચાલે છે. ઘણી બધી એવી પડદા પાછળની બધી એક્ટિવિટી ચાલતી હોય છે. ખાલી એવું નથી કે આપણે બોલીએ છીએ ને સાંભળીએ છીએ, ક્લાસ પૂરા થઈ ગયા. એની પાછળ બી ઘણી બધી હજી એક્ટિવિટી છે, એમાં પણ ઘણા બધા અગણિત વોલેન્ટિયર લોકો સરસ મજાની પોતાની સેવા આપી રહ્યા છે. અને સૌથી ઉપરમાં જે નમનીસર દાસ પ્રભુજી જે છે એ પણ ત્યાં બેઠા છે, અને પણ આ બધી ચીજનું સંકલન અથવા આયોજન કરી રહ્યા છે. તો આપણે હવે જો જોઈએ કે આપણને ક્યાંય દેખાય છે નમનીસર દાસ પ્રભુજી, આપણું સરસ મજાનું લેવલ 1 બી કમ્પ્લીટ થઈ ગયું, લેવલ 2 માં બી આપણે જોડાઈ ગયા, લેવલ 2 માં બી અત્યારે આપણે 9 અધ્યાય સુધી કવર કર્યા. આપણને ક્યાંય નમસ્તે દાસ પ્રભુજી ક્યાંય આપણને દેખાણ? કેવી સરસ રીતે બધું સંકલન કરીને સરસ મજાનું આખું આયોજન ચાલે છે. એ જ રીતે આપણે આ શ્લોકને સમજી શકીએ કે હવે મારા યોગ ઐશ્વર્યને તો જોજો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વવ્યાપક છું. નમનીસર દાસ પ્રભુજી દ્વારા જ આખું બધું ચીજ આયોજિત થયેલું છે. છતાં હું આ જગતનો અંશ નથી, છતાં આપણે આજે ત્યારે કોર્સ કરી રહ્યા છે, આપણને ક્યાંય દેખાતા નથી. આપણે સમજીએ છીએ અરે ખાલી આપણે તો નામ સાંભળ્યું છે બસ, એટલે કે આપણે અંશ નથી, એવી રીતે આપણે સમજીએ. એટલે કે નમનીસર દાસ પ્રભુજી ત્યાં બેઠા બેઠા સરસ રીતે બધું એન્જોય કરે છે, આપણે આ બધું આયોજિત કરે છે. કારણ કે હું આ સર્જનનો મૂળ સ્ત્રોત છું. ડેફિનેટલી નમનીસર દાસ પ્રભુજી દ્વારા બધું આપણે ઓનલાઈન કોર્સ બધું આપણે કોરોના કાળમાં અત્યારે જેમ કે 22 બેચ પૂરા થઈ ગયા, ઓલમોસ્ટ 2 વર્ષ થઈ ગયા, એ બધું ચીજ આયોજિત થઈને ચાલ્યા કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. લલિત પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે, કઈ આપણું મંતવ્ય? હરે કૃષ્ણ પ્રભુજી, એમ લઈ શકાય કે ભગવાન પૂર્ણ છે એટલે એ અંશ ના હોય આ જગતમાં, એવું લઈ શકાય? હા, એ પણ છે, એ પણ એક આપણે લઈ શકો. ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. તો આ રીતે બી આપણે સમજીએ. એટલે આવા એક બે આપણે એક્ઝામ્પલ લીધા, એક બિલ્ડરનો એક્ઝામ્પલ લીધો, એક આપણે ઓનલાઈન કોર્સો લીધો જે આપણને ઇઝીલી યાદ રહી શકે, અને એ આપણે એક્ઝામ્પલ દ્વારા કોઈને બી આપણે સરસ રીતે બધી ચીજ આપણે સમજાવી શકીએ. આપણે પછી 6 શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એક કમ્પેરિઝન આપે છે આ બધી ચીજ સમજાવવા માટે, કે જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. આકાશમાં આકાશ અને પવન હંમેશા આપણી સાથે ફોલો કરવાના છે, અને બધી જગ્યાએ સાથે સાથે રહેવાના જ છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપીને કહે છે કે મારામાં જ રહેલા છે, એવી રીતે તું જાણ.
હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા શ્લોકમાં, 8મા શ્લોકમાં અને 9મા શ્લોકમાં શું સમજાવે છે. 7મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. કલ્પ એટલે કે આપણે જાણી શક્યા છે કે ચોથા અધ્યાયમાં જ્યારે આપણે ટાઈમ લાઈન અથવા કાળનું જ્ઞાન મેળવ્યું હતું, એમાં બ્રહ્માજીનો દિવસને આપણે કલ્પ તરીકે આપણે જાણીએ છીએ. જેટલો ભગવાન બ્રહ્માજીનો દિવસ હોય છે એટલો જ લાંબો બ્રહ્માજીનો રાત બી હોય છે અથવા સંધ્યા બી હોય છે. અને એ બધાને આપણે મળીને આપણે બ્રહ્માજીનો કમ્પ્લીટ દિવસ અને કલ્પ તરીકે આપણે જાણીએ છીએ. અને એ પ્રમાણે આપણે એક સંક્ષિપ્તમાં એક ટેબલ બી હતું જેમાં જાણી ગયા હતા કે આપણી 1,00,000 સેકન્ડ એટલે બ્રહ્માજીની 1 સેકન્ડ, 60 એ ગુણો એટલે કે આપણી 60,00,000 મિનિટ એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ. પછી હજી ને ઓર ગુણો તમે 24 ગુણો એટલે કે દિવસ આવે, પછી 365 ગુણો એટલે વર્ષ આવે, પછી 100 ગુણો એટલે બ્રહ્માજીનું આયુષ્ય આવે કે જે કમ્પ્લીટ થઈને આપણે લગભગ 311.04 ટ્રિલિયન યર્સનું હતું. અને એ જ રીતે આપણે બ્રહ્માજીનું આખું આયુષ્ય છે જેમાંથી 50% 50 વર્ષ જેવું થઈ ગયા છે. આપણે જેમાં 14 મન્વંતર હતા એમાં 7મા મન્વંતરમાં અત્યારે જીવીએ છીએ. આ રીતે આપણે આખી ટાઈમ લાઈનને સમજાતા. તો આને આપણે કલ્પ તરીકે કહેવાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બ્રહ્માજીનો એક કલ્પ જ્યારે કમ્પ્લીટ થાય છે ત્યારે બધું હું મારામાં સંકેલી લઉં છું અને બધું એમાં આપણે નાશ થાય છે. અને પછી પાછો બીજો કલ્પ એટલે કે બીજો દિવસ જ્યારે ઉગવાનો હોય છે ત્યારે ફરીથી પાછી મારી શક્તિ દ્વારા એના સરસ રીતે પ્રવેશું છું અથવા તો બધું ફરીથી ઉત્પન્ન થાય છે. એ રીતે આપણને સમજાવે છે. હવે આ ચીજને સમજવા માટે બી છે ને આપણે એક દાખલો લઈ લઈએ કે જે માની લો આપણે રાત પડે તો આપણે શું કરીએ, આપણી ગાડીને બધું જે હોય આપણે બહારમાં કે કંઈક પાર્ક કરેલી હોય અથવા સ્ટ્રીટ સાઈડમાં કંઈક પાર્ક કરેલી હોય, આપણે શું કરીએ એ ગાડીને આપણે અંદર આપણે ગેરેજમાં એમાં મૂકી દઈએ. અને સવારે પાછી આપણે જ્યારે ઓફિસમાં એમાં જવું હોય ત્યારે પાછી આપણે ગેરેજમાંથી કેમ ગાડી બહાર કાઢીએ, એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે ભગવાન કલ્પનો જ્યારે ઉદય થાય છે કે ત્યારે બધી મારી ભૌતિક સર્જન મારી અંદરથી પ્રવેશે છે. એટલે કે અંદરમાં પ્રવેશી જાય છે અને કલ્પના આરંભમાં એટલે કે સવાર પડે છે ત્યારે પોતાની શક્તિથી પાછી બહાર આવે છે. સવાર પડે ગાડી બહાર નીકળી, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કલ્પના આરંભમાં મારી શક્તિથી બધાને ઉત્પન્ન કરું છું અને રાત પેઢી જેમ ગાડી આપણે ગેરેજમાં નાખી દીધી એવી જ રીતે કલ્પના અંતમાં પાછું ભગવાન શ્રી કૃષ્ણના અંદરમાં બધું સમાઈ જાય છે. આ રીતે આપણને સમજવાની કોશિશ કરીએ આપણે. હવે 8મા શ્લોકમાં કહે છે કે સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે. એટલે કે બધું જગત એમના થકી જ છે, એ જ એમના પાલન કરતા પોષણ કરતા બધું છે. તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રગટ થયા કરે છે અને મારી જ ઈચ્છાથી એને વિનિષ્ટ થઈ જાય છે. ડેફિનેટલી આપણી જ ઈચ્છા પ્રમાણે આપણે ગાડીને અંદર ગેરેજમાં નાખીને આપણી ઈચ્છા પ્રમાણે આપણે ગાડીને બહાર કાઢીએ ગેરેજમાંથી સવારના પૂરમાં. એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે વિકલ્પના આરંભ અને અંતમાં મારી જ ઈચ્છાથી હું બધું મારા અંદરમાં પ્રવેશું છું અને પાછું બધું પુનઃ આપણે સર્જિત કરું છું. હવે પછી આ બધી ભગવાનની પ્રક્રિયા થઈ ગઈ. જેમ આપણે પણ એક નોર્મલ કોર્સ હોય, આપણે એક્ટિવિટી કરતા હોય, સવારે ઉઠીને ગેરેજમાંથી ગાડી બહાર કાઢી, ઓફિસે ગયા, ઓફિસે બધું કામ કર્યું, બધું ત્યાં આપણે ટિફિન બિફિન કર્યું, આ કર્યું તે કર્યું, કોઈક મીટિંગ એટેન્ડ કરી, કોન્ફરન્સ એટેન્ડ કરી, સાંજના પાછા ઘરે આવ્યા, રાતે ખાધું પીધું, ફેમિલી સાથે થોડું એન્જોય કર્યું, રાત પડી, દરવાજા બરવાજા બંધ કર્યા, ગાડીને ગેરેજમાં કરી અને પછી પાછા આપણે સુઈ ગયા. આ બધું આપણું કર્મ થયું. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે ધનંજય, આ સર્વ કર્મ એટલે કે આ પણ આવી જ રીતે સૃષ્ટિનું સર્જન કરવું, નિર્માણ કરવું, પુનઃસ્થાપિત કરવું એ પણ ભગવાન શ્રી કૃષ્ણના કર્મ છે. મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોય તેમાં સર્વ સૌથી ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આ પણ બધું મારું કર્મ છે પણ એ પણ મને બાંધી શકતા નથી. એનાથી પણ હું વિરક્ત રહું છું. કેવી રીતે વિરક્ત રહું છું? તો કે હું ઉદાસીન રહેલો હોઉં, એટલે કે સવારે ઉઠીને જે મારે જે પ્રમાણે કામ કરવાનું હોય અને જે કરી નાખ્યું અને પાછું રાત પડે જે કરવાનું છે એ કરી નાખ્યું, એ પ્રમાણે કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે ઉદાસીન રહેવાનો આપણે મિનિંગ કેવી રીતે લેવાનો છે? કારણ કે આ બધી ચીજમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણને કોઈ જાતની ફળની ઈચ્છા નથી, કોઈ જાતની આસક્તિ નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જાણે કે ઉદાસીન રહેલો હોય, એટલે કે જસ્ટ એઝ અ મેટર ઓફ ડ્યુટી અમારે બધું કરવાનું છે અને એ રીતે હું મારું કર્મ કરી રાખું છું. એટલા માટે હું આ બધાથી બંધાતો નથી અને એનાથી હું સંપૂર્ણ રીતે વિરક્ત રહું છું. તો આ રીતે આપણે બી આપણા બધા કર્મ જે કરવાના હોય, આપણા જે નિયત કર્મ અથવા સ્વધર્મના કર્મ અને પ્લસ સાથે સાથે આપણા આધ્યાત્મિક કર્મ જે કરવાના છે, જેમ કે જેટલી માળાનો આપણે વ્રત લીધું હોય એટલી માળા આપણે ડેલી જપતા હોઈએ, તો એ કર્મ આપણે કન્ટિન્યુઅસ કરવાના અને આપણે એનાથી આપણે બંધાતા નથી. આપણે આધ્યાત્મિક કર્મ આપણને ઉચ્ચતર લોક લઈ જાય છે અને જે આપણે બધા સારા કર્મ ને બધા જે કરીએ છીએ એ પણ આપણને એમાં કન્ટ્રીબ્યુટ કરે છે, આપણને ઓર ઉચ્ચતર અને મુક્તિ માર્ગ તરફ આપણા માર્ગો ખોલે છે. જેવા આપણે એમાં આસક્ત થઈ જઈએ છીએ, જેવા આપણે કર્મફળની ઈચ્છા બાંધી લઈએ છીએ, આપણે એમાં બંધાઈ જઈએ છીએ.
એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા કર્મથી પણ હું એમાં કોઈ જાતની આસક્તિ નથી રાખતો, કોઈ જાતની કર્મફળની ઈચ્છા નથી, એટલા માટે હું એનાથી બંધાતો નથી અને એનાથી હંમેશા વિરક્ત રહું છું. આટલી જ સરસ મજાની લર્નિંગ બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના આચરણ દ્વારા આપણને સમજાવે છે કે જો ઈ પણ કર્મ કરે છે, આજની તારીખમાં બી કર્મ કરવામાં પ્રવૃત્ત છે, ત્યાં બેઠા બેઠા બી બધા કર્મ કરે છે, તેમ છતાં બી ઈ આપણે કર્મફળની ઈચ્છા કોઈ રાખતા નથી. એમ નથી સમજતા કે ભાઈ આને તો જન્મ મેં આપ્યો, આને મેં આમ કર્યું, ઈ કે મારી ભક્તિ કરતો નથી ને, એવું કાંઈ એવી કોઈ ઈચ્છા નથી. એટલે કે ઉદાસીન થઈને પોતે પોતાનું કર્મ કરી રાખે છે અને એનાથી બંધાતા નથી અને વિરક્ત તરીકે રહીએ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. એટલે કે આપણે જાણી ગયા છે ભગવાન શ્રી કૃષ્ણની 3 ટાઈપની શક્તિ છે: એક્સટર્નલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી, ઇન્ટરનલ પોટેન્સી, જેને આપણે વિષ્ણુના રૂપ તરીકે બી આપણે જાણીએ છીએ. કારોડદક્ષી વિષ્ણુ, ગર્ભોદક્ષય વિષ્ણુ અને શિરોદક્ષય વિષ્ણુ રૂપ તરીકે. તો એમાં એ 3 શક્તિમાંની એક એવી છે આ ભૌતિક પ્રકૃતિ જે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં આપણને વર્ણવેલી છે પરા અને અપરા શક્તિ દ્વારા, કે આ ભૌતિક પ્રકૃતિ મારા દ્વારા સર્જિત થયેલી છે અને મારા દેખરેખ હેઠળ કાર્ય કરે છે. એટલે કે આ ત્રિગુણી માયા જે છે, ભૌતિક પ્રકૃતિ જેમાં 3 ગુણો જે છે એ એમના દેખરેખ હેઠળ છે અને એમની નિયંત્રણ હેઠળ છે. નહીં કે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બી માયા અથવા નિયંત્રણની હેઠળ આવતા નથી અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે તેના શાસન હેઠળ. તેના શાસન એટલે શેના શાસન હેઠળ? તો કે ભાઈ એનું જે આખું એડમિનિસ્ટ્રેશન ને બધું જે છે એ, અને એ એડમિનિસ્ટ્રેશન કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કરે છે? તો કે ભૌતિક પ્રકૃતિમાં ત્રિગુણી માયા દ્વારા બધું આપણે સંચાલિત ને બધું થાય છે. એટલે કે આ રીતે કે છે કે તેના શાસન હેઠળ, તેના એડમિનિસ્ટ્રેશન હેઠળ, તેના મેનેજમેન્ટ હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનિષ્ટ થાય છે. એટલે કે ફરીથી થાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને કીધું એ રીતે. હવે આ કેટલી સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ જેને કહે ને આપણે 6ઠા, 7મા, 8મા, 9મા, 10મા આ બધા શ્લોકોમાં આપણને એની આખી મેકેનિઝમ આપણને સમજાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ બી કાર્યરત છે, આજની તારીખમાં બી કાર્યમાં પ્રવૃત્ત છે અને એ પણ કાર્ય કરે છે અને કેવી રીતે કાર્ય કરે છે એ પણ આપણે સમજી ગયા. એટલે આખી આ સૃષ્ટિ કેવી રીતે ચાલે છે ને એની આખી મેકેનિઝમ આપણને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ક્લિયર કરે છે આ શ્લોકોમાં આપણને. એટલે કે કેટલું સરસ ગુહ્ય જ્ઞાન છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને, એટલે કે આપણે 3જા વિભાગ તરફ આપણે આગળ વધશું કે જેમાં આપણે 11 થી 15 શ્લોકમાં કવર કરશું કે ભાઈ આપણે કેવી રીતે કૃષ્ણ એક સામાન્ય માણસ છે અને એવી આપણે મૂર્ખતા ન કેળવવી જોઈએ. કારણ કે આ બધું ચીજ આપણે ભગવાન શ્રી કૃષ્ણના પાવર સમજી ગયા, ભગવાન શ્રી કૃષ્ણનું એડમિનિસ્ટ્રેશન સમજી ગયું, ભગવાન શ્રી કૃષ્ણ આપણે મેનેજમેન્ટ સમજી ગયા. એટલે આ બધી ચીજ જેની પાસે હોય, શક્તિઓ હોય, એટલે કોઈ ઓર્ડિનરી વ્યક્તિ તરીકે આપણે ન લેવી જોઈએ. તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે ઘણા લોકો લે છે. એ ચીજ આપણે સમજશું કે જે આપણા માટે બહુ ઓછી હોઈ શકે, પ્રેક્ટિકલી હોઈ શકે કે હવે આપણે નથી, કારણ કે આપણે બધા અત્યારે ભક્તિ માર્ગમાં આપણે આગળ વધી ગયા છે અને આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ એમની બધી આપણે જાણી ગયા છે અને આપણે એ રીતે એમાં પૂજીએ બી છીએ અને એમની ભક્તિમાં આપણે આગળ બી વધીએ છીએ. પણ તેમ છતાં બી આવા ઘણા લોકો છે, તો એ જાણીને આપણને ફાયદો શું થશે કે ભાઈ એવા લોકોથી આપણે દૂર રહેવાનું, અને એ લોકોથી આપણે દૂર રહીએ તો બી આપણે જેમ કહીએ ને કે ભાઈ સંગત એવી અસર, તો આપણને એવી સંગતના આપણને એવી આપણા ઉપર અસર ન થાય. આપણને આપણી ભક્તિ માર્ગમાં આપણને આપણે કહે ને કે ભાઈ વધારે આપણને કઈ ઇમ્પ્યોરિટી કે અથવા એવું કઈ એડ ન થાય, એટલા માટે આપણે આ ચીજ બી આપણે જાણવી જરૂરી છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં કહે છે, હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે, તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. ડેફિનેટલી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય તરીકે અવતરે છે, એટલે કે પોતાની જાતને પ્રગટ કરે છે અથવા અવતરે છે, જે 4થા અધ્યાયમાં આપણે જાણી ગયા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ અજન્મા છે અને એમની જે પ્રગટવાની અથવા દિવ્ય પ્રકૃતિને જો આપણે જાણી લઈએ તો ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે અને એમની દિવ્ય કાર્ય કરવાની પ્રણાલિકાને બી જાણી લઈએ તો પણ આપણા મોક્ષના દ્વાર ખુલી જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા અધ્યાયમાં સરસ રીતે સમજાવેલું છે એક શ્લોક દ્વારા. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે હું અવતરું છું અથવા પ્રગટ થાઉં છું મનુષ્ય રૂપે, ત્યારે મૂર્ખ લોકો જેને આ બધી ચીજનું જ્ઞાન ને બધું ન હોય એ લોકો મારો ઉપહાસ કરે છે અને તેઓ સચરાચરના સર્વોપરી, એટલે કે બધાના સર્વોપરી સ્વામી તરીકે ઈચ્છે અને દિવ્ય પ્રકૃતિ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની આખી જે મેકેનિઝમ જે બધું છે એડમિનિસ્ટ્રેશન ને બધું જે છે બધી ચીજને કોઈ સમજતા નથી અને જાણતા બી નથી. એટલે કે એ રીતે ભગવાનનો ઉપહાસ કરે છે.
હવે આના સંદર્ભમાં બી આપણી સામે ઘણા બધા એવા એક્ઝામ્પલ છે, જેમ કે શિશુપાલ છે. આપણે એવી રીતે જે લોકો કહીએ ને, આપણે પ્રેક્ટિકલી આજની લાઈફમાં બી જો આપણે કનેક્ટ કરવું હોય આપણે, તો ઘણા આપણી પાસે આવીને ઉભા રહીએ છીએ એવા કે ભાઈ આ બધી જે સૃષ્ટિને બધું જે છે ને એનો કોઈ બેઝિસ નથી, કોઈ આધાર નથી. જેમ દેવાસુર વિભાગમાં લોકો બધા માનતા હોય છે ને કે ખાલી આપણે બે પુરુષ અને સ્ત્રીના સહયોગથી આપણે આખી દુનિયા ચાલે છે અને આખી દુનિયા વિસ્તૃત થાય છે. એને કોઈ આપણે કોઈ મેનેજમેન્ટ કરવાવાળું છે નહીં, કોઈ કંટ્રોલ કરવાવાળું છે નહીં. અને પોતપોતાની મન ઘડત બધી અલગ અલગ સ્ટોરીઓ ને બધું આપણે ઉદ્ભવે છે કે ભાઈ એક જાતનો બહુ મોટો વિસ્ફોટ થયો, આવી રીતે આમ થયું ને એવી રીતે બધી પ્રકૃતિ સર્જવામાં આવી ને ઘણી બધી એવી ટાઈપની કમેન્ટો ને બધું હોય છે. કારણ કે બધું શું છે, અપૂર્ણ જ્ઞાન, અધૂરું જ્ઞાનના કારણે એ લોકો આવું બધું પોતપોતાની થિયોરી અથવા જે કંઈક સાંભળેલું હોય એ આપણી સામે રજૂઆત કરે. અને આપણે જે કહીએ એ લોકોને, કારણ કે એ લોકો શું છે, થોડી ઘણી પ્રમાણે ડિગ્રીઓ અને જ્ઞાન ને બધું મેળવેલું હોય ભૌતિક દુનિયાનું સો કોલ્ડ, અને આ બધું આધ્યાત્મિક જ્ઞાન ન મેળવેલું હોય એને પોતાની જાતને કહેવાતા પંડિત સમજતા હોય, કહેવાતા જ્ઞાની સમજતા હોય, કહેવાતા સ્કોલર સમજતા હોય, અને એ રીતે આ લોકો ઉપહાસ કરતા હોય છે. બધું એવું નથી કે આજની તારીખમાં બી આપણને આવા માણસો નથી મળતા, મળી જાય છે, બહુ કોમન છે આપણે, અને ઘણી જગ્યાએ આપણને મળી જાય છે. એટલા જ માટે કે છે ને, હંમેશા સાયન્સ અને સ્પિરિચ્યુઅલિટી વચ્ચે હંમેશા એક કોન્ફ્લિક્ટ ચાલવાનો જ છે. કારણ કે એમાં સાયન્સમાં બી ઘણા માણસો એવા હોય છે કે જે સ્પિરિચ્યુઅલિટીને સાથે લઈને ચાલે છે, અને ઘણા લોકો એમ સમજે છે કે ના ભાઈ, સ્પિરિચ્યુઅલિટી નામની કોઈ ચીજ છે નહીં, સાયન્સ જ સંપૂર્ણ છે, અને એને સંપૂર્ણ તરીકે માનીને લોકો આગળ વધે છે. અને જે લોકોને આવું બધું જ્ઞાન તો કઈ હોતું બી નથી, સાયન્સ બી છોડી દો, સ્પિરિચ્યુઅલિટી બી છોડી દો, અને આસુરી પ્રવૃત્તિમાં એમાં જ પડેલા હોય છે, એ લોકો પણ આવી રીતે ચાલતા જ હોય છે. આનો એક સરસ મજાનો દાખલો આપણે આજની દુનિયા સાથે બી આપણે કરી શકીએ. જેમ અહીંયા કીધું ને કે સર્વોપરી સ્વામી તરીકેની, એટલે કે બધા ચીજના ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ ચીજ છે બધું એમના થકી છે. આપણે જાણીએ કે બધાના સ્વામી એકલા છે આપણે. તેમ છતાં બી આજે બધા શું છે કે એક પોતાનું સ્વામિત્વ ભાવ, પોતાનો માલિકી ભાવ, પોતાનો પ્રભુત્વ ભાવ કેળવવા માટે કેવા કેવા ચીજ ને બધું થતું હોય છે. એકદમ લાઈવ એક્ઝામ્પલ આપણે લઈએ, આજે યુક્રેન અને રશિયા શેના માટે લડે છે? શું કારણ છે બોલો? આજે કોઈ એને જઈને આપણે સરસ મજાનું આવું સ્પિરિચ્યુઅલિટી જ્ઞાન આપી દઈએ કે ભાઈ આ બધાનો સ્વામી તો એક જ છે. તમે તમારી સાથે આવો સ્વામિત્વ ભાવ શું કામે કેળવો છો? તમે શું, તમારું રશિયા છે, તમારું યુક્રેન નથી, યુક્રેન તમારું થઈ જશે માની લ્યો, તો શું તમે સાથે લઈને જવાના છો? તમારી સાથે આવવાનું છે, યુક્રેન આવવાનું છે રશિયાની ભેગું? બધું કાંઈ થવાનું નથી. પણ આ બધું ચીજને કે જ્ઞાન આપણે અપૂર્ણ જ્ઞાન, એટલે કે કોઈ ચીજનું સમજવું નહીં, કાંઈ કેળવવું નહીં. અને જો આવી રીતે જો આજે દુનિયામાં ઘણા લોકો જે એવા બધા સમજી જાય, ઇવન 1% પોપ્યુલેશન બી જો આવી રીતે સમજી જાય ને સંપૂર્ણ રીતે કે બધાનો સ્વામી એકલો જ છે, બધું એમના થકી છે, આપણે અહીંયા ખાલી જસ્ટ નિમિત્ત છે અને આપણે કાંઈ કરવાનું નથી, કાંઈ સાથે લઈ જવાનું નથી, તો પછી શેનો સ્વામિત્વ ભાવ, શેનું આપણે કેળવીએ છીએ, શેના ઝઘડા, શેની ઈર્ષા, શેનો રાગદ્વેષ ભાવ? કેટલી સરસ મજાની શાંતિ સર્જાય જાય. ફક્ત આખા વર્લ્ડ પોપ્યુલેશન 1% બી જો આવું ઇમ્પ્લિમેન્ટ કરવા માંડે ને, તો કદાચ એને જોઈને બી છે ને આસ્તે આસ્તે હોઈ શકે આગલા 25, 50, 100, 500 વર્ષમાં બી થોડું ઘણું બધું શાંતિ સર્જાવા લાગે. પણ આપણે તો હજી કલિયુગના શરૂઆતમાં છીએ. ખબર નહીં હજી આટલું કેટલું બધું પ્રવચવાનું છે, આપણે જાણવાના નથી, અને આનાથી કેટલો ખરાબ કાળ આવવાનો છે એ પણ આપણને ખબર નથી. આપણે તો જે આ બધા શ્લોકોમાંથી આપણને બધી લર્નિંગ મળે છે. પણ એનીવે, ચાલો, ભગવાન બધાને બચાવે, ભગવાન બધાનું સારું. 12મા શ્લોકમાં કહે છે, જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે બધા, તેઓ આસુરી તથા અનાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ બધી શું છે? આસુરી વૃત્તિ જ છે ને, જે અત્યારે થઈ રહ્યું છે બધું. વોર ડિક્લેર કરતી હતું, અહીંયા એક માર્કેટ આટલી ડાઉન થઈ ગઈ, અહીંયા આમ થઈ ગયું, અહીંયા ક્રૂડ પ્રાઇસ આ વધી ગયા, આમાં સેન્ટ્રલ ઇકોનોમી આખી ફેલ થવા આવી. બધું આપણે પણ અસુરી અને નાસ્તિક વિચારોમાં પ્રત્યે આકર્ષાય છે. અને આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધું જ વ્યર્થ થઈ જાય છે. માની લો થોડું ઘણું જ્ઞાન ને બધું મેળવ્યું હશે, એટલે કે જ્ઞાન સંવર્ધન તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ બી યુઝ કરે છે, બધું બેકાર થાય છે. અને આના સંદર્ભમાં આપણે લેવલ 1માં એક રાવણનો એક્ઝામ્પલ બી લીધેલો હતો, જેની પાસે ઘણું બધું એવું જ્ઞાન હતું, પણ શું આવું બધું મોહ માયારૂપી થઈ અને આસુરી અને નાસ્તિક વિચારોમાં જે આકર્ષણો અને એ પ્રમાણે શું છે, એ અવસ્થામાં રહીને એની મુક્તિના દ્વારોને બધા આપણે બંધ થઈ ગયા અને પોતાનું સર્વનાશ પીધું. આ રીતે બી આપણે સમજી શકીએ છીએ.
હવે 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બીજી બાજુ સમજાવે છે. એક આપણે આ બાજુ થઈ કે જે મૂર્ખ લોકો અથવા જે અસુરી લોકો છે એ કેવી રીતે વિચારે છે, કેવી પ્રવૃત્તિ કરે છે અને કેવી રીતે પોતાનું સર્વનાશ નોતરે છે અને કોઈ મુક્તિ ના થતા એ લોકોના દ્વાર ખુલતા નથી. બીજી બાજુ બી તો છે. તો હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને આદિશ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. હવે જે લોકો જાણતા હોય છે એ લોકોને છે ને આ બધી ચીજનું કોઈ લાગતું ઓળખતું કાંઈ નથી. એ લોકો તો બધા પોતપોતાની ભક્તિમાં જ આપણે નિમગ્ન હોય છે, ભગવાનનું નામ લેતા હોય છે અને જે પોતાનો સ્વધર્મ અથવા નિયત કર્મ જે કરવાનું હોય છે એ પ્રમાણેમાં પ્રવૃત્ત થયેલા હોય છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને મહાત્મા તરીકે વર્ણવે છે અને સાથે સાથે એ બી કહે છે કે દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ આવી જાય છે. પછી ભૌતિક પ્રકૃતિના મોહ માયા અને આકર્ષણમાંથી બહાર નીકળી જાય છે, એટલે કે ગુણાતીત જેવા થઈ જાય છે. અને ગુણાતીત જેવા થઈ જાય છે તરત પછી ભગવાન શ્રી કૃષ્ણના દૈવી રક્ષણ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું એમને બધાને પ્રોટેક્શન મળવા માંડે છે. અને આ રીતે એ લોકો ભક્તિમાં નિમગ્ન રહેલા હોય છે અને બધું જ જાણતા હોય છે કે આ બધી સૃષ્ટિનું સર્જન કરતા ભગવાન શ્રી કૃષ્ણ જે છે આદિ છે, અવિનાશી છે અને એમના થકી જ આ બધું જે છે એમના થકી જ બધું ધારણ કરતા છે, પોષણ કરતા છે. એટલે કે પછી એને આ બધા ચીજથી કોઈ મતલબ રહેતો નથી, એવી રીતે આપણે સમજવાનું છે. પછી 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે એવા ગુણોનો આપણે સ્પેસિફિકલી રીતે આપણને સમજાવે છે કે આ લોકોની એક્ટિવિટી શું હોય છે. હજી ખાલી ભક્તિમાં તો પ્રવૃત્ત હોય છે, પણ સાથે સાથે હજી બીજું એ લોકો શું કરે છે તો કે તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, એટલે કે દિવસ રાત ભગવાનનું જ કીર્તન ને બધું કરતા હોય છે. દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા. પ્રયાસ ના કરે છે તો કે ભાઈ આખી આજે કૃષ્ણ કોન્શિયસ મુવમેન્ટ છે એને ફેલાવવાનો પ્રયાસ કરે છે, એમાં પ્રવૃત્ત રહે છે, લોકોને સમજાવવાની કોશિશ કરે છે. જેમ આપણે અહીંયા શ્રીલા પ્રભુપાદજીનો ફોટો છે, લગભગ એમના જીવનકાળના એને 50 વર્ષો એને આખી આ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં જ કાઢી નાખ્યા. 30 થી 33 વર્ષ એમણે ભારતમાં પ્રયાસ કર્યા અને જે પ્રમાણે એને પ્રયાસ કર્યા, જેટલો પ્રમાણે સમય આપ્યો એ માત્રામાં એને પ્રોપોર્શનેટલી આપણે કહી શકીએ કે ભાઈ ઓછી સફળતા મળી. પણ જેના જીવનના છેલ્લા 11 વર્ષોમાં એને ઘણા દેશ વિદેશોના પ્રવાસ કર્યા અને ઘણી સરસ મજાની આપણે મુવમેન્ટ ફેલાવી. એટલે શું કે છે કે દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા. 69મી વર્ષની ઉંમરમાં જ્યારે એમને 2 હાર્ટ એટેક આવે છે, કાર્ગો શિપમાં બેસીને એ યુએસએ જાય છે અને આ બધી મુવમેન્ટને ફેલાવે છે. સંકલ્પ હશે તો જ થઈ શક્યું હોય ને, નહીં તો માણસ 69મી વર્ષની ઉંમર કે ભાઈ આટલા વર્ષો મેં અહીંયા કર્યું, હવે કાંઈ થયું નહીં, એની પણ હવે ઇન્ડિયાની બહાર જઈને મારાથી શું થવાનું, શું કરવાનું, હિંમત નથી આવી. સંકલ્પપૂર્વક આગળ વધ્યા, પ્રયાસ કર્યા, એફર્ટ આપ્યા અને જે કે ને ભગવાનની કૃપા થાય તો ઘણી વાર રિઝલ્ટ એન્ડ રિઝલ્ટમાં આપણને મળે, મોડું મળે અને ધાર્યું એના કરતા વધારે મળે. એને નહોતું ધાર્યું કે ભાઈ આટલા 12 વર્ષમાં મને આટલી સરસ મજાની સફળતાને મળશે અને તેમ છતાં બી મળે છે. અને પણ ભગવાન શ્રી કૃષ્ણને બધું અર્પિત કરી દે છે. એટલે કે એના જે પ્રયાસો હતા એના તરફ આપણે દ્રઢતાપૂર્વક આગળ વધે છે. મને નમસ્કાર કરતા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને હંમેશા નાની નાની ચીજોમાં થેન્ક્સ કહેવાનું અને એને આપણે નમસ્કાર કરવાના અને ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે, એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાન શ્રી કૃષ્ણનું નામ લે છે. હવે આ બધા જે મહાત્માઓ જે હતા, જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, તે મહાત્માઓ આવી રીતે જો કાર્યમાં પ્રવૃત્ત અને બધું થતા હોય તો ડેફિનેટલી લોકોના માટે મોક્ષ અથવા મુક્તિ નક્કી જ છે. આપણે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોકમાં કહે છે જે અન્ય મનુષ્યો, હવે કે આ બંને બાજુ સમજાવ્યા પછી હવે અન્ય મનુષ્યો ઉપર આવે છે. અન્ય મનુષ્ય એટલે કે શું છે, થોડા ઘણા હજી આવા પ્રકારના મનુષ્યો છે. જ્ઞાન સંવર્ધન એટલે કે શું છે, જ્ઞાનને જ એક્યુમ્યુલેટ કરવામાં, હું આ ડિગ્રી મેળવી લઉં, હું ડિગ્રી મેળવી લઉં, ભૌતિક જ્ઞાની નહીં, પણ હવે લોકો શું છે આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે બહુ પ્રવૃત્ત થઈ જાય છે. હું આ વેદો વાંચી લઉં, વાંચી લઉં, આટલું જ્ઞાન મેળવી લઉં, એમ જ્ઞાન મેળવી લઉં. જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરવાયેલા છે. એટલે યજ્ઞમાં બી લોકો શું કરે છે તો કે ભાઈ પોતાની ઇન્દ્રિયને નિયંત્રણ કરે છે, ઇન્દ્રિયો શરીર વિશેનું પણ નિયંત્રણ કરે છે અને આવી રીતે એમાં ને એમાં જ એટલે જ્ઞાન દિવસ રાત જ્ઞાન મેળવવામાં જ પરોવાયેલા હોય છે. જેમ આપણે કે પુસ્તકીય કીડો એવી રીતે એ પ્રમાણે પરોવાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારામાં જ્ઞાન મેળવવામાં છે. તેઓ પરમેશ્વરને બીજા હજી કહે છે કે તેઓ પરમેશ્વરને એકમ એટલે એકમ અને એવી રીતે એકમ એવું અદ્વિતીય રૂપે એટલે કે શું છે કે ભાઈ નિરાકાર અથવા નિર્ગુણ રૂપે
જે ભગવાન શ્રી કૃષ્ણને આવી રીતે ભક્તિ નથી કરતા એના માટે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એટલે કે ડિફરન્ટ ક્લાસ ઓફ પીપલ, જેને આપણે કહી શકીએ કે ભાઈ આધ્યાત્મિકવાદીઓ છે, પણ કેવી રીતે, તો કે ભાઈ માયાવાદીઓના રીતે, એટલે કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં એ લોકો ભગવાનને પ્રાપ્તિ કરવાની કોશિશ કરે છે. અનેક રૂપો ધરાવનાર તરીકે અને વિરાટ રૂપે ભજે છે. એટલે કે આ લોકો કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને ભજે છે એ 3 પ્રકાર આપણને બતાવ્યા. એક તો ભાઈ કન્ટિન્યુઅસલી જ્ઞાનમાં જ પડેલું, એટલે કે જ્ઞાનને મેળવવાની કોશિશ કરવાની, પણ શું ભક્તિમાં હજી પ્રવૃત્ત નથી થતા એ લોકો. અને બીજું શું, જ્ઞાન મેળવીને એ લોકો શું નિરંતર આપણે પોતાના મનમાં ચિંતન કરે, સાધના કરે, જે આપણે અષ્ટાંગ યોગ જાણી ગયા. અને અષ્ટાંગ યોગના રૂપે એ લોકો શું કરે, જ્ઞાન મેળવીને એ જ્ઞાનને એપ્લાય કરવાની કોશિશ કરે. અને કેવી રીતે ભગવાનને પ્રાર્થના કરવાની પ્રાપ્તિ કરે, કે ભાઈ ભગવાનને અથવા નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં એ લોકો ચિંતન કરે જ્ઞાન રૂપી, અને અથવા તો શું એક પ્રકાશ જ્યોતિ, એક લાઇટ અથવા એક એનર્જી, એક શક્તિ રૂપમાં એ લોકો ભગવાનનું મનમાં કોઈ ચિંતન કરે, એવી રીતે પ્રાપ્ત કરવાની કોશિશ કરે. અને લાસ્ટમાં જો આવી રીતે બી ન થાય તો જેમ એ લોકો જ્ઞાનમાંથી મેળવેલું હોય કે ભગવાનનું વિરાટ સ્વરૂપ છે, જે આપણે 11મા અધ્યાયમાં જાણશું, આપણે લેવલ 1માં આપણે જાણી ગયા છે, અથવા તો ભગવાન એવું વિશ્વરૂપ અથવા વિરાટ રૂપને એ લોકો એવી કોઈ કલ્પના કરે, અને આવી રીતે એ લોકો ભગવાન શ્રી કૃષ્ણને મેળવવાની પ્રાપ્તિ કરે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 2 બાજુ વર્ણવે છે. એક જે ભક્તિમાં પરોવાયેલો છે એ નિમગ્ન રીતે મહાત્મા તરીકે વર્ણવે છે, બીજી પહેલા આપણને મૂર્ખ લોકો અને અસુરી લોકો બી વર્ણવી દીધા. અને ત્રીજી એક કેટેગરી જે ઘણી બહુ ઓછી હોય છે, જે આજના માત્રામાં જોવા મળે છે, અને કલયુગમાં તો બહુ એ પ્રમાણે પ્રેક્ટિકલી પોસિબલ બી છે નહીં અષ્ટાંગ યોગને બધું ફોલો કરવું. તેમ છતાં બી આપણે જાણ ખાતર એ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં અહીંયા આપણને વર્ણવે છે કે આવી રીતે 2-3 ટાઈપના માણસો હોય છે, જે જ્ઞાનમાં પ્રવૃત્ત થઈને અષ્ટાંગ યોગ ફોલો કરીને નિરાકાર નિર્ગુણ રૂપે અથવા તમારા વિશ્વ રૂપને રૂપે મને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. તો અહીં આપણા 3 વિભાગ કમ્પ્લીટ થાય છે. અહીંયા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે જો આના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો એ બી આપણે લઈ શકીએ છીએ. ટાઈમમાં જ કમ્પ્લીટ થઈ ગયું છે, તો 5-1 મિનિટ પ્રશ્ન લઈ લઈએ, પછી આપણે માળા કરવાની છે, માળા કરી લઈએ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. વેરી નાઇસ પ્રભુ. હા પ્રભુજી, આ ના ખબર પડી, પરમેશ્વર નું અદ્વિતીય રૂપે એ ના ખબર પડી. પરમેશ્વર અવ્યક્ત રૂપે એટલે કે શું છે, આપણને દેખાતા. વ્યક્ત અને અવ્યક્ત બે ચીજ હોય. વ્યક્ત એટલે કે શું, આપણને દેખાય, આપણે જોઈ શકીએ, અથવા આપણે એને માપી બી શકીએ જોઈને આપણે એને, અથવા આપણે એને કઈ બી આપણે અનુભવી શકીએ એવી રીતે. અને અવ્યક્ત એટલે કે શું, દેખાય નહીં. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિમાં જે બધી 5 તત્વો અને જે મહાભૂત તત્વો છે એ પણ હું જ છું. હવે એને આપણે જાણવું કેવી રીતે, તો કે ભાઈ પાણીનો સ્વાદ હું છું, ભૂમિમાં આપણે સુગંધ હું છું. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વર્ણવે છે, એવી રીતે અવ્યક્ત રૂપમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને જાણી શકીએ છીએ અથવા અનુભવી શકીએ છીએ. અને અદ્વિતીય રૂપે એટલે અદ્વિતીય. અદ્વિતીય એટલે કે શું છે, કે બીજું કોઈ રૂપ નહીં, એટલે કે દ્વિતીય એટલે કે 2 ટાઈપનું. એટલે કે બીજું કોઈ રૂપ નહીં, પણ આપણે નિરાકાર રૂપ નહીં, પણ ભગવાન જે શ્રી કૃષ્ણ જે દેહધારી રૂપ છે એ રીતે રૂપ. એવી રીતે દ્વિતીય એટલે કે દ્વિતીય નો મિનિંગ છે 2, અદ્વિતીય એટલે કે 2 નહીં પણ એક રૂપ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ દેહધારી રૂપ, ફિઝિકલ રૂપ અથવા દ્વિભુજા રૂપ જે છે એ રીતે. ધન્યવાદ. હરે કૃષ્ણ. લીના માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. મારો ક્વેશ્ચન એમ હતો કે આપણે જયારે મોક્ષ પામીએ કે ગોલોક ધામ જઈએ સારા કર્મ કરીને, તો આપણો દેહ કેવો, એટલે આપણું રૂપ કેવું હશે? સેમ જે હમણાં હોય કે આટલા બધા વખતના મનુષ્યનું કઈ જીવન કે કલાનું કઈ, એટલે કેવી રીતે ભગવાન સાથે આપણે કેવી રીતે રહીશું એમ? બહુ સરસ પ્રશ્ન પૂછ્યો માતાજી આપે. હવે આમાં સંદર્ભમાં છે, હું આપણે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને શ્લોકમાં કીધેલું છે કે જેવી જેની ભાવના એવી ભાવનાથી હું એને રેસિપ્રોકેટ કરું છું અથવા વ્યક્ત કરું છું. એ સંદર્ભમાં આપણે એક્ઝામ્પલ બી લીધો હતો કે ભાઈ જેમ કે આપણે માતાના રૂપમાં, જેમ કે યશોદાજી પોતાને માતાના રૂપમાં તો ભગવાન શ્રી કૃષ્ણ બાળકના રૂપમાં, યાદ આવ્યો એ શ્લોક આપણે? હા, એ 5 રસ આપણા ભાવ છે, જે રસ ભાવ છે. હા, તો એ રીતે હોય છે.
તો હવે એ જે ભાવથી આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતા હોઈએ, કારણ કે તમે કીધું કે ભાઈ માની લો આપણે ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત છીએ, આધ્યાત્મિક કર્મો કરીએ છીએ અને આપણે મોક્ષ અને મુક્તિ મળી ગઈ છે, એ હું એઝ્યુમ કરી લઉં છું આપણે અત્યારે. હવે આપણો જે મેઇન પ્રશ્ન છે કે ભાઈ કેવું શરીર મળે. તો હવે જ્યારે આપણે ભક્તિ કરતા હોઈએ ત્યારે બી કોઈક ને કોઈક ભાવ છે ને આપણે કનેક્ટ કરતા હોઈએ, જે 5 ભાવ આપણે જાણો છો. હવે 5 ભાવમાંથી જો આપણે એ ભાવમાં આપણે કનેક્ટ કરતા હોઈએ તો ડેફિનેટલી એ ભાવ પ્રમાણેનું આપણને શરીર છે ને ત્યાં મળે. હવે એ જે 5 ભાવ જો આપણે ડેફિનેટલી મનુષ્ય રૂપમાં આપણે જો કરતા હોઈએ તો એ મનુષ્ય રૂપમાં બી મળે, અથવા તો આપણે મનુષ્ય રૂપમાં રો કરીએ અને બીજા કોઈ ભાવમાં બી કરીએ તો એ પણ આપણને મળે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જે વૈકુંઠ જે ગોલક છે એવું નથી કે ખાલી ત્યાં મનુષ્ય જ છે, ત્યાં ઘણી બધી ચીજો છે, જે સુવિધાઓ છે, ફૂલો છે, ત્યાં કઈક ઝાડ પાન છે, બાકી બધા જીવો બી છે. તો એ રીતે બી એ લોકો બધા જીવો બી ત્યાં રહે છે, એમાં પણ આત્માનો તો વાસ છે જ. કારણ કે એ લોકોએ પણ એવી ટાઈપની ભક્તિ તથા એવી ટાઈપનું કંઈક પોતાનું જીવન વિચાર્યું હશે કે જેથી કરીને એવી મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત કરીને એ લોકો ત્યાં વૈકુંઠ લોક અથવા ગોલકધામ પહોંચ્યા છે. તો હવે જેવો આપણો ભાવ, જેવી ભક્તિ અથવા જેવું આપણે વિચારીએ એ રીતે આપણે ત્યાં રહી શકીએ છીએ. આપણે ધન્યવાદ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માની લો ઘણા લોકોને તુલસી પ્રત્યે તરીકે એવી ભક્તિ ભાવ લાગી જાય કે ભાઈ હું ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં હંમેશા તુલસી તરીકે રહું. હોઈ શકે ત્યાં તુલસી પત્રનું સરસ મજાનું ઝાડ તરીકે ત્યાં રહીએ, એવી થઈ શકે. વાંસળીનું પણ કોઈને હોય તો વાંસળી પણ બની શકે. એક્ઝેક્ટલી. ઘણા મોરપીંછનું હોય, બધાને કોને શેનું એટ્રેક્શન લાગ્યું છે એની ભક્તિમાં એવી ટાઈપનો ભાવ એને મળી જાય છે ત્યાં બસ. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કીધું જેવો જેના ભક્તિ ભાવથી મારી પાસે આવશે એવી જ રીતે હું એને રેસિપ્રોકેટ કરીશ અથવા એને હું પાછું આપીશ, એટલે કે રિટર્ન ગિફ્ટ આપીશ. આપણે આજે જે બર્થડે માં રિટર્ન ગિફ્ટ હોય છે ને એવી રીતે. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુ, કાલે સવારે 7 વાગે હા, ભક્તિ વિષયનો ક્લાસ છે આપણો. હા, એમાં આપણે ટોપિક કઈ ડિસાઈડ નથી કર્યો. હું તમને કહું ટોપિક માટે. ટોપિક તો આપણે લાસ્ટ ટાઈમ કમ્પ્લીટ કરી લીધો હતો, માઇન્ડ કંટ્રોલ વાળો. હવે કયો ટોપિક લેવો છે? જયશ્રી માતાજી છે આપણી સાથે. જયશ્રી માતાજી કઈ સજેસ્ટ કરી શકો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હું એમ માતાજી. પૂછતી હતી, હવે ગોકુળધામમાં ગયા આપણે, પણ પછી પાછું ધરતી પર આવવું પડે, પાછું પૃથ્વી પર? ના માતાજી, ત્યાં જઈને આપણે મોક્ષ મળી ગયો બસ. ત્યાં આપણે બી ભગવાનની કર્મ સાથે તો કરવા આરામથી જ પડે ને રમવાનું. આપણે. હા, ત્યાં બી કર્મ તો કરવા જ પડે ને આપણે પ્રભુજી. ત્યાં કર્મ ઈ જ છે આપણે કે ભગવાનની સાથે પ્રવૃત્ત રહેવાનું બસ. ઓકે. એની સાથે આનંદ માણવાનો બસ, એ જ આપણા કર્મ છે ત્યાં બસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એંગર પણ લો કાલે કે આવી ગયું છે. અહંકાર શું? એંગર. અચ્છા, એંગર. એંગર મેનેજમેન્ટ. ઓકે, હા ચાલો એ બી લઈ શકીએ છીએ આપણે. ઓકે, ચાલો એ લઈ લેશું આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ કિરીટ પ્રભુજી. હા પ્રભુજી, સેવક જેવી મજા નથી બને ને. દાસ્ય ભાવ. પ્રભુ કેમ સેવા કરવાની બસ. પ્રભુની સાથે સેવા કરવાની, એન્જોય કરવાની બસ. હરે કૃષ્ણ પ્રભુજી. ચાલો બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે માળા શરૂ કરીએ. આજે મારે ખ્યાલથી સોયની માતાજી નથી જોડાણા. ઓકે, ચાલો તો આપણે શરૂ કરી શકીએ છીએ. હા, લલિત પ્રભુજી આપ શરૂ કરી શકો છો માળા. આપણે હરે કૃષ્ણ ગુરુનાથ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપનો બી ભક્તિ પરીક્ષાના ક્લાસ શરૂ થવાના છે સાંભળ્યું? એટલે એની મીટિંગ છે પ્રભુજી હમણાં 8 વાગે. ઓકે, મને મોકો આપજો એટેન્ડ કરવાનો, કંઈક શીખવા મળશે. તમે પણ પ્રભુજી જોડાઈ જાઓ, હમણાં 8 વાગે ક્લાસ છે મીટિંગ રમેશ પ્રભુજી જોડે. હરે કૃષ્ણ પ્રભુજી. હું લીવ કરું છું. ઓકે, ધન્યવાદ. ચાલો માળા શરૂ કરી લઈએ આપણે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પ્રણામ મંત્ર નથી બોલવાનું પ્રભુજી? હા, આપણે માળા પોતપોતાના હિસાબે બોલી શકે છે અને શરૂ કરી શકે છે.
चैतन्य प्रभु कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण कृष्ण राम कृष्ण हरे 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 राम हरे राम राम कृष्ण राम हरे कृष्ण हरे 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 राम हरे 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 राम राम हरे राम राम हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम राम हरे राम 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 हरे राम हरे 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 कृष्ण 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 हरे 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 कृष्ण राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे हरे राम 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 हरे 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 राम हरे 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 कृष्ण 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 हरे हरे कृष्ण हरे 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 राम हरे राम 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 हरे राम राम हरे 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 कृष्ण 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 हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम हरे हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण हरे हरे राम राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण कृष्ण हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम हरे राम हरे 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 कृष्ण